हरे कृष्ण प्रभु, थैंक यू। થઈ ગયું લાઈવ? हरे कृष्ण प्रभु। તમને હોસ્ટ બનાવું પ્રભુ? હા પ્રભુ, બનાવો ને. ચેતન પ્રભુ આવ્યા નથી, એમાં આવતા જશે. એમને લિંક મોકલેલી છે મેં. આવે ટાઈમને હું ટ્રાન્સફર કરી દઈશ. હા, ઓકે પ્રભુ। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ બધાને, થેન્ક યુ ક્લાસમાં જોડાવા માટે, જપવામાં જોડાવા માટે। હરે કૃષ્ણ પાર્થ कृष्ण પ્રભુ। प्रभु जी પાર્થ પ્રભુ થઈ ગયું છે दंडवत લાઈવ? प्रणाम। દંડવત પ્રણામ। हरे યસ પ્રભુ, થઈ ગયું ને कृष्ण લાઈવ? प्रभु जी। હા, ધર્મેશ્વર પ્રભુ આવ્યા હતા, હમણાં જસ્ટ કરીને ગયા છે, તો વાંધો નહીં ઓકે આવે, તમારી મીટિંગ કન્ટિન્યુ કરી શકો છો। ઓકે ઓકે। અ, બધાનો આભાર। પરેશ કુમાર પ્રભુ, તમારો પણ સાચવી વિધિ જાપમાળા। અને કેતન પ્રભુ પણ આવી ગયા છે આપણી વચ્ચે, તો એમને હોસ્ટ ટ્રાન્સફર કરી દઉં પ્રભુ। હરે કૃષ્ણ કેતન પ્રભુ। हरे कृष्ण प्रभु जी। પ્રભુજી લાઈવ સ્ટાર્ટ કરી દીધું છે, અને તમે પ્રિપેર કરવું હોય તો કરી લો, વાંધો નહીં, અને હોસ્ટ આપું છું તમને। હા। લિંક લાસ્ટ ટાઈમમાં બીજી થઈ ને, એટલે જરાક વાર થઈ પ્રભુ। हाँ, पहला मैं ओनली लिंक में कनेक्ट કર્યું ત્યાં હા જોયું તો થયું નહીં, હા પછી મેં તમારો મેસેજ જોયો। હા, રાઈટ પ્રભુ। हरे कृष्णा केतन प्रभु जी दंडवत प्रणाम। हरे बहु कृष्ण वर्षे परेश प्रभु जी, घણા વખત પછી આપણે દર્શન बहु થયા। वर्षे दर्शन हरे किया। कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु कृष्ण जी। कृष्ण। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे हरे कृष्ण कृष्ण जय प्रभु श्री जी। माता जी। हरे हर्षा कृष्णा माता जी, આપણે हरे બી ઘણા कृष्ण વખત પછી प्रभु जी। દર્શન થયા। हरे कृष्णा प्रभु जी। हरे हरे कृष्ण। कृष्ण हरे प्रभु जी। कृष्णा प्रभु जी। हरे हरे कृष्ण कृष्ण। प्रभु जी। हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्ण हरे कृष्ण हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण जी जीवेश्वर प्रभु जी एंडेज। પ્રભુ પોસ્ટ આપજો તો બેકગ્રાઉન્ડ હું જોઈ લઈશ। ओके, हरे મને હોસ્ટ कृष्ण। બનાવી દીધેલો છે। હા પ્રભુ, તમને હોસ્ટ ટ્રાન્સફર કર્યું છે, અને લાઈવ પણ સ્ટાર્ટ છે આપણું, એટલે તમે ડાયરેક્ટ પીપીટી થી પીડીએફ થી ચાલુ કરી શકો છો। अच्छा अच्छा ओके। આપને કોસ્ટ બનાવી દીધા છે। મારી સ્ક્રીન આવી ગઈ છે સામે? યસ પ્રભુ। ચાલે તો મંગલાચરણથી આપણે શરૂઆત કરીએ। જેને લીડ એન્ડ ફોલોમાં લેવું એ લઈ શકે છે સાથે સાથે। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विताश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते। तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभयश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा
श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण सर्वेने हरे श्रील कृष्ण प्रभुपाद हरे की जय कृष्ण श्री हरे राधा कृष्ण गोविंद प्रभु जी धाम। हरे कृष्णा प्रभु जी राधे हरे कृष्ण हरे कृष्णा प्रभु जी। कृष्णा प्रभु जी दंडवत प्रणाम हरे कृष्ण प्रभु जी हरे कृष्णा હરે આપણામાંથી અત્યારે 40 થી વધારે પાર્ટિસિપન્ટ છે. આપણામાંથી કેટલા એવા છે કે જે હું પ્રથમવાર મળી રહ્યો છું, જે લોકો મને પ્રથમવાર મળી રહ્યા છે અને હું પણ એમને પ્રથમવાર મળી રહ્યો છું? વિમલા માતાજી આપનો હેન્ડ રેઝ છે, કિંજલ માતાજી, ભૂમિ માતાજી, રમેશ પ્રભુજી, ઓકે, જ્યોતિ માતાજી, નૈના માતાજી, જયશ્રી માતાજી, કલ્પના માતાજી, ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી, હું પહેલી વાર મળું છું. કોણ? ઓકે, તો સંક્ષિપ્તમાં જે પહેલી વાર છે અત્યારે એનો ઇન્ટ્રોડક્શન લઈ લઈએ આપણે. એક એક કરીને લઈએ આપણે. સૌથી પહેલા જેનો હેન્ડ રેઝ છે હેન્ડ રેઝ જ રાખજો. હું એક એક કરીને બોલું પછી પોતે આપણું ઇન્ટ્રોડક્શન આપી શકો છો. વિમલા માતાજી આપ પહેલા બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. મારું નામ વિમલા રજરાણી દેવીદાસી છે અને એ પહેલા મારું નામ હતું બિન્ની પાસવાલા. તો હું અમદાવાદથી છું અને હું આજે લગભગ વર્ષથી જોડાયેલી છું. પણ તમારો કદાચ સવારનો ક્લાસ હોય છે તો મારો ને તમારો કોઈ દિવસ ભેટો થયો નથી. આપણે લેવલ 3 માં આવશું એટલે આપણે મળતા રહેશું. હરે કૃષ્ણ. અને માતાજી કેટલી માળા કરો છો આપ? 16 તો થઈ જાય છે પ્રભુજી. સરસ માતાજી, ધન્યવાદ. જી રમેશ પ્રભુજી. हरे कृष्ण प्रभु अमदावाद थी बोलूं છું રમેશ પટેલ મારું નામ. આમ તો ઇસ્કોનમાં લગભગ 3.5 વર્ષથી જોડાયેલો છું, પણ આપણા બેંગલુરુમાં છેલ્લા 4 મહિનાથી જોડાયો છું અને અત્યારે હાલમાં 64 માળા ચાલુ છે. ખૂબ સરસ પ્રભુજી. આપના વોટ્સએપ ગ્રુપમાં મેસેજ વાંચું છું રેગ્યુલરલી. આપ અલગ અલગ બધું અધ્યયન બી કરો છો, પઠન બી કરો છો સરસ રીતે. બધું 64 માળા કરો છો. રિયલી ગ્રેટ. ખૂબ ખૂબ ધન્યવાદ, પ્રણામ આપને પ્રભુજી. દંડવત તમને પ્રભુ, દંડવત તમને. ઓકે, તો પ્રભુજી આપ 4 વર્ષથી કેવી રીતે જોડાયેલા છો ઇસ્કોનથી? એટલે ઇસ્કોનમાં એટલે કોરોના પહેલા જોડાયેલો. અમારે નરોડા કઠવાડા ગૌશાળા છે. એસજી આયોગનું જે રાધા ગોવિંદ મંદિર ખરું ને એની ગૌશાળા છે અહીંયા. એટલે અત્યારે ત્યાં અમારે ડેઈલી બુક ડિસ્ટ્રીબ્યુશન સાંજે 7 થી 9 તો અમે જઈએ જ છીએ કાયમ. ઓકે, એટલે આમ બીજી રીતે નહીં, પણ આમ સેવા આપીએ છીએ ઇસ્કોનમાં. અને દર સન્ડે ફિક્સના દાડે જતા હોઈએ. બરાબર. પણ આ બેંગલુરુમાં ગીતા કોર્સમાં અમારે ત્યાં આવું ગીતા કોર્સ બધું ચાલતું નથી. બધું ચાલે પણ જોઈએ એવું નથી ચાલતું એમ. એટલે ત્યાં આવ્યું એટલે મેં એક વખત લિંક આવી ને એટલે એક વખત મેં ભર્યું અને કલ્પના માતાની પહેલી બેચ મેં 38ની બેચ જોઈન કરી. એટલે મને રસ પડી ગયો. મેં કહ્યું આમાં તો આપણને વધારે જાણવા મળે એવું છે. એટલે 4 મહિનાથી આમાં જોડાઈ ગયો છું. સરસ સરસ પ્રભુજી, ખૂબ ખૂબ સરસ. જી જ્યોતિ માતાજી, જ્યોતિ નાકર્ણી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મારું નામ જ્યોતિ છે. હું બોમ્બે ઘાટકો પરથી છું અને હું 4 મહિનાથી જોડાઈ છું અને રોજ 16 માળા કરું છું. ધન્યવાદ માતાજી, સરસ. જી નૈના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હું અમદાવાદથી છું. હું એક વર્ષથી તમારે આમાં બેંગલુરુમાં જોડાઈ છું. મારું નામ નૈના ઠક્કર છે અને અમદાવાદથી છું. આજે 32 માળા કરી, દરરોજ 16 માળા કરું છું અને તમને હજુ જોયા નથી, આજે પહેલી વાર જોયા છે. અચ્છા અચ્છા, ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. જેનું થઈ ગયું એનું હેન્ડ લોઅર કરી શકે છે. જય શ્રી માતાજી. જય શ્રી સેજપાલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારું નામ જયશ્રી સેજપાલ છે, ફ્રોમ રાજકોટ. હું 1.5 વર્ષથી જોડાયેલી છું અને 16 માળા તો ક્યારેક જ થાય છે, પણ 1 થી 10 ની વચ્ચે માળા કરી શકું. ચાલો, ભગવાનને એવી પ્રાર્થના કે આપ ડેઈલી 16 માળા કરી શકો. ખૂબ સરસ માતાજી. તમારા આશીર્વાદ. બસ બસ, હરે હરી કૃપા. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.
જય કલ્પના માતાજી. મ્યુટ છો માતાજી તમે. મારું નામ કલ્પના છે. હું વડોદરાથી બોલું છું અને હું 8-10 મહિનાથી રેગ્યુલર ગીતાના ક્લાસમાં જોઈન થઈ છું અને બહુ બધું સરસ સરસ જાણવા મળે છે અને હું 4 થી 5 જ માળા કરી શકું છું રોજ. વધારે કરવાનો પ્રયત્ન કરું છું. ઓકે, ધન્યવાદ માતાજી. પ્રભુને પ્રાર્થના આપની માળાની સંખ્યા વધે, 4 માંથી 8 થઈ જશે. ચાલો, ભગવાનની એવી કૃપા થશે. થેન્ક યુ મહારાજ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ કિંજલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી હું જુલાઈથી મતલબ લાસ્ટ જુલાઈથી લેવલ 1 સ્ટાર્ટ કર્યા છે અને એ વખતે તો મારું નામ કિંજલ છે અને હું દાહોદથી બિલોંગ કરું છું. અને એ વખતે તો મારાથી 1-2 એવી જ રીતે માળા થતી હતી, પણ માયાપુર યાત્રા પછી મારાથી 16 માળા ડેલી થઈ જાય છે. હરે કૃષ્ણ. સરસ માતાજી, ખૂબ સરસ. હરી કૃપા. જી ભૂમિ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હું પણ જુલાઈથી ઇસ્કોન મેંગલુરુ સાથે જોડાયેલી છું. એનાથી પહેલા તો મારી સિસ્ટર ઇસ્કોન ક્લાસીસ ને કરતા તો એ જોઈન્ટ હતા, તો એ મને ગાઈડ કરતા એ મુજબ હું 2-3 માળા કરી લેતી, પણ પછી મને એવું થતું કે આ બધા 16 માળા કેવી રીતે કરતા હશે. પણ પછી જ્યારે મેં જુલાઈમાં ફર્સ્ટ લેવલ 1 કર્યું એના પાછળ પોતે મને એવું અંદરથી ફીલ થયું અને દરરોજ મારી 16 માળા તો થઈ જ જાય છે, પણ એનાથી વધુ બી હું કરું છું. હરે કૃષ્ણ. અને હું કચ્છ ગોધરાથી છું અહીંયા. સરસ માતાજી. ઓકે, જયશ્રી માતાજી, આપે કંઈ કેવું છે? આપનો હેન્ડ રેઝ છે. ના, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, ઘણા લોકોનો વિડીયો ઓન છે. એમાંથી જે જૂના પાર્ટિસિપન્ટ છે પરેશ પ્રભુજી, પછી હર્ષા હરે માતાજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો બધાને વિનંતી છે કે પોતાનો વિડીયો ઓન કરી શકે છે. લલિત પ્રભુજી, બધાનો વિડીયો ઓન છે. અમરસિંહ પ્રભુજી. તો એ પ્રમાણે સર્વેને વિનંતી, પોતપોતાનો વિડીયો ઓન કરો અને ઓડિયો ઓફ રાખી શકો છો. હરે કૃષ્ણ પ્રભુ. તમારો પરિચય આપો. આપનો પરિચય આપો પ્રભુજી. પ્રભુજી, આપ સૌના આટલા બધા પરમ ભક્તો, મોટા ભક્તો છે. મારો પરિચય બહુ નાનો પરિચય છે, તેમ છતાં આપ કહો છો તો આપી દઉં પરિચય. જી મંજુલા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પેલા આપનો લઈ લઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હું 1 વર્ષથી આમાં જોડાયેલી છું, એટલે ફક્ત સાંભળું છું. 4 થી 5 માળા કરું છું અને 1 વર્ષ પહેલા વલ્લભા દેવી દાસીના હિન્દીમાં પણ 2 વખત ક્લાસ કરેલા અને હું આકોલાથી છું, હાલમાં પુના છું. અને મને દીતિ બોરા જે છે એને હું દીતિ બોરાની નાની છું. દીતિ બોરાએ મને આ ક્લાસ એન્ટર કરવા લગાવ્યા હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સરસ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો ઓકે, રમેશ પ્રભુજી, મારો ઇન્ટ્રોડક્શન બહુ નાનો છે. આ બધાની સામે હું બહુ નાનો છું. તમારે ઉંમરમાં પણ નાનો હોઈશ કદાચ, અને જ્ઞાનમાં પણ હું કહીશ કે બહુ નાનો જ છું તમારે. મારું નામ કેતન પારેખ છે. મારો જન્મ કલકત્તા શહેરમાં થયેલો છે અને બોર્ન એન્ડ બ્રોટ અપ કલકત્તા છું હું તમારે, પણ છેલ્લા 5 વર્ષથી હું અત્યારે કેનેડામાં છું. અને ઇસ્કોન મંગલુરુની સાથે હું આપણે કોરોના કાળ દરમિયાન જ્યારે સૌપ્રથમ હિન્દી અને ઇંગ્લિશમાં જ્યારે બેચ શરૂ થયા હતા, ત્યારે મેં સૌપ્રથમ ઇંગ્લિશમાં ક્લાસ અટેન્ડ કર્યા હતા અહીંયા. એટલે કે 2020માં લગભગ 20માં ક્લાસ કર્યા હતા અને ત્યારથી હું જોડાયેલો છું. અને એવી રીતે અલગ અલગ લેવલ બધા કમ્પ્લીટ કરેલા છે. અને હાલમાં હું પણ અત્યારે લેવલ 5ની પણ ટ્રેનિંગ લઉં છું સાથે સાથે. અને ટ્રેનિંગ આપવામાં કહું તો લેવલ 1, લેવલ 2 અને લેવલ 3માં લઉં છું. હમણાં જ 1 કલાક પહેલા જ આપણે જે લેવલ 3નો ક્લાસ કમ્પ્લીટ કરેલો અને અત્યારે ફરીથી આપણે લેવલ 2ના લઉં છું. અને શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં મેં કિડ્સ બેચથી શરૂઆત કરેલી હતી 2021થી જ તમારે, એટલે કે એપ્રિલ અને મે 2 મહિનામાં કિડ્સના ઇંગ્લિશ બેચમાં લીધેલા હતા. અને પછી જૂન 2021થી આપણે ગુજરાતી લેંગ્વેજ શરૂ થઈ,
કારણ કે સૌથી પહેલા બે જ લેંગ્વેજ હતી, ઇંગ્લિશ અને હિન્દી. ત્યાર પછી આસ્તે આસ્તે એક લેંગ્વેજ એમાં જોડાતી થઈ અને આજની તારીખમાં 11 લેંગ્વેજમાં આપણે ભગવદ્ ગીતાના અલગ અલગ ક્લાસીસ ચાલે છે. અને ત્યારે ફક્ત ખાલી 2 ટાઈમ સ્લોટમાં રહેતા, એક સવાર અને સાંજ. અને આજે પાછા અલગ અલગ ટાઈમ સ્લોટમાં બી છે, અલગ અલગ લેંગ્વેજમાં. અને ત્યારે ફક્ત ખાલી એડલ્ટ્સ માટે હતા, અત્યારે યુથ માટે અલગ છે, કિડ્સ માટે અલગ છે અને એડલ્ટ્સ માટે બી અલગ છે. તો આવી રીતે ઘણું વિસ્તૃત થયેલું છે. અને નમન ઈસાદાસ પ્રભુજીએ જે આયોજન કરેલું છે અને એનો બધાને આપણને લાભ મળી રહ્યો છે, આપણે એનો લાભ લઈ રહ્યા છીએ આપણે. તો જૂન 2021 થી જ્યારથી આપણે ગુજરાતીમાં શરૂ થયા ત્યારથી હું પેલા લેવલ 1 લેતો હતો, પછી લેવલ 2 લીધા અને લેવલ 3 પણ લઉં છું. અત્યારે લેવલ 1 અને લેવલ 3 બંને સાયમલ્ટેનિયસલી કન્ટિન્યુ ચાલે છે. તો અલગ અલગ માં સેવા આપવાનો મોકો મળે છે. નમન ઈસાદાસ પ્રભુજીની કૃપા છે. અને સાથે સાથે આપણા ધર્મેશ પ્રભુજી જે આપણે ગુજરાતી લેંગ્વેજના હેડ તરીકે છે, એમના પણ માર્ગદર્શન અને આયોજન હેઠળ આપણે આ બધા ક્લાસીસ અલગ અલગ ટાઈમ અને એમાં કન્ડક્ટ કરીએ છીએ આપણે. અને એની સાથે સાથે આપણને જે બધા લોકોની સર્વિસ મળી રહી છે, જેમ કે જીવેશ્વર પ્રભુજી છે, આપણે જે અત્યારે એડમિનની સર્વિસ આપી રહ્યા છીએ આપણે, એવી રીતે આપણા જ બધા ભક્તોમાંથી છે ને આ બધી વોલ્યુન્ટરીલી સેવામાં છે ને જોડાયેલા છે. જે પ્રમાણે રમેશ પ્રભુજી આપ કીધું ને કે આપ પણ ત્યાં ઇસ્કોન મંદિરના ત્યાં મંદિરમાં ગૌશાળામાં સેવા સાથે જોડાયેલા છો, તેવી જ રીતે બધા પોતપોતાના સ્વૈચ્છિક પ્રમાણે આ અભિયાનમાં નમન ઈસાદાસ પ્રભુજીનો સાથ આપી રહ્યા છે અને એમાં જોડાઈ જાય છે. અને આપણે આ મુવમેન્ટને આપણે આગળ વધારી રહ્યા છીએ. અને ભગવાનની ડેફિનેટલી આપણા ઉપર કૃપા છે અને આપણે શ્રીલા પ્રભુપાદજીના પણ આપણને એના ઉપર આશીર્વાદ છે. એટલા જ માટે આપણે આ સરસ રીતે અભિયાનને આગળ પણ વધારી રહ્યા છીએ અને વિસ્તૃત પણ કરી રહ્યા છીએ આપણે દિન પ્રતિદિન. આપણે કોરોના કાલથી આપણે ઘણું બધું આપણે એમાં વિસ્તૃત કરેલું છે અને એમના આશીર્વાદ અને એમના કૃપાથી જ આપણે બધા મળીને આપણે આગળ વધીએ છીએ. અને સૌથી વધારે મહત્વનું તો એ છે કે આપણને બધાને સારા ભક્તોને, ઉત્તમ ભક્તોનો, કહી શકીએ આપણે પરમ ભક્તોનો સંગાથ આપણે કેળવી શકીએ છીએ અત્યારે. અને જે આપણે અલગ અલગ યાત્રાઓનું પણ આપણે આયોજન થાય છે, એમાં આપણે વર્ચ્યુઅલી પણ મળી શકીએ છીએ, મળીએ છીએ ક્લાસમાં ને એમાં પણ ડેફિનેટલી આપણે બધા ભક્તોને આવી યાત્રામાં જે પાર્ટિસિપેટ લઈ થાય તો એ લોકો પણ પર્સનલી પણ એ લોકોનો સંગાથ કેળવી શકીએ છીએ અને ઓર ઇન્ટરેક્શન ને બધું વધી શકે છે આપણે. આ સંક્ષિપ્તમાં આપણો પરિચય હતો. હરે કૃષ્ણ પ્રભુજી. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુજી. ખૂબ ખૂબ હરે આભાર. કૃષ્ણ પ્રભુજી. આના સંદર્ભમાં હરે કૃષ્ણ પ્રભુજી. હરે પ્રશ્ન કૃષ્ણ હોય તો સર. લઈ લઈએ. હરે કૃષ્ણ. ચાલો, તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય નંબર 8 અને આપણે આ લેવલ 2 માં છીએ અત્યારે. આપણે લેવલ 1 અને લેવલ 2 માં સૌપ્રથમ તફાવત શું છે આપણે સમજી લઈએ. લેવલ 1 માં શું છે, આપણે એક દિવસમાં એક અધ્યાય કરીએ છીએ અને ફક્ત 1 કલાકમાં આપણે. અને ઈ લેવલ 1 માં આપણે છે ને અગત્યના ઈ અધ્યાયમાં ઇમ્પોર્ટન્ટ જે શ્લોક હોય આપણે લઈએ છીએ. બધા શ્લોક આપણે કમ્પ્લીટલી લેતા નથી. અને લેવલ 2 માં શું છે, આપણે થોડું ઓર ડીપર સ્ટડી કરીએ છીએ. એટલે કે એક અધ્યાય આપણે એક દિવસમાં નહીં પણ 2 દિવસમાં કવર કરીએ છીએ. અને એક દિવસમાં 1 કલાકના ક્લાસની બદલે નોર્મલી આપણો બીજા લેવલમાં આપણે 1 થી 1.5 કલાકનો ક્લાસ હોય છે. અને જે આ તો અત્યારે એક્સપ્રેસ બેઝ ચાલે છે, પણ જો નોર્મલ લેવા જઈએ ને તો લેવલ 2 માં એક દિવસનો એક ક્લાસ 2 કલાકનો હોય છે આપણે. એટલે કે 2 દુની 4 કલાક આપણે આપીએ છીએ એક અધ્યાય માટે. અને લેવલ 1 માં આપણે ફક્ત એક દિવસમાં 1 કલાક આપીએ છીએ. એટલે કે સમજી શકો છો તમે 4 ગણો ટાઈમ આપણે લેવલ 2 માં આપણે એક અધ્યાય પાછળ આપીએ છીએ. એટલે કેટલું ડીપમાં સ્ટડી કરતા હશું એ આપણે સમજી શકીએ છીએ. અને બીજો તફાવત એ છે કે લેવલ 1 માં આપણે અગત્યના શ્લોક લઈએ છીએ અને લેવલ 2 માં આપણે ઈચ એન્ડ એવરી શ્લોક પ્રયત્ન કરીએ છીએ કે બધા શ્લોક લઈએ. જેમ કે આપણે 8મા અધ્યાયમાં આમાં 28 શ્લોક છે આપણે, તો આમાં પણ આપણે 28 શ્લોક આપણે કવર કરશું. આજે પહેલા ક્લાસમાં આપણે 13 શ્લોક કવર કરશું અને કાલે આપણે બીજા ક્લાસમાં આપણે 15 શ્લોક કવર કરશું. તો આ છે આપણો બેઝિક ડિફરન્સ. આ થયું અમારા તરફથી પ્રેઝન્ટેશન માટેનો ડિફરન્સ. અને એવી જ રીતે ભક્તો માટે પણ ડિફરન્સ છે થોડો ઘણો. લેવલ 1 માં શું છે, કોઈ ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા નથી. આપણે કૃષ્ણ ભાવનામૃતમાં માનતો હોય કે ન માનતો હોય, ઇસ્કોનમાં માનતો હોય કે ન માનતો હોય, ભગવદ્ ગીતામાં માનતો હોય કે ન માનતો હોય, ભગવદ્ ગીતા જોઈ હોય કે ન જોઈ હોય, વાંચી હોય કે ન વાંચી, કોઈ ડિફરન્સ નથી. એમને એ ક્લાસમાં જોડાઈ શકે છે, રજીસ્ટ્રેશન કરાવી શકે છે અને એ ક્લાસનો લાભ લઈ શકે છે 18 દિવસનો. પછી લેવલ 2 માં આપણે ક્રાઇટેરિયા રાખીએ છીએ કે અમુક માળાની સંખ્યા કરેલી હોય તો જ લેવલ 2 માં એન્ટર થઈ શકે છે. તો આપણે ભક્તો તરફથીનો ડિફરન્સ થઈ ગયો આપણે. એટલે કે અમારા તરફથીનો શું ડિફરન્સ છે પ્રેઝન્ટેશનમાં અને ભક્તોને પાર્ટિસિપેશનમાં શું ડિફરન્સ છે એ આપણે સંક્ષિપ્તમાં સમજ્યા લેવલ 1 અને લેવલ 2 માં. તો હવે આપણે સમયનો ઉપયોગ કરતા આપણે વધારે આગળ વધીએ
કારણ કે આમાં આપણે વધારે એટલું ડિટેલ નહીં સમજીએ, કારણ કે આમાં શું છે, આપણે એક્સપ્રેસ લેવલ એટલે કે ફાસ્ટ ગાડી, આપણે અત્યારે શું ડોરોન્ટો અને રાજધાનીમાં બેઠા છીએ, આપણે નોર્મલ મેલ અને એક્સપ્રેસ ગાડીમાં બી નથી, આપણે તો એકદમ સુપર ફાસ્ટ ગતિએ પહોંચવું છે, આપણે લેવલ 2 કમ્પ્લીટ કરવો છે, એટલે કે આમાં આપણે ડોરોન્ટો અને રાજધાનીની સ્પીડમાં આપણે જઈશું. ડેફિનેટલી બધા શ્લોક તો કવર કરશું જ, પણ બાકી આવી બધી વિગતોમાં સમય થોડોક ઓછો લેશું આપણે. જી જીવેશ મેક્સિમમ 1.5 માટે લઈએ છીએ. હા જીવેશ પ્રભુજી, આપણે દોઢ અને દોઢ 3 કલાક જેવો સમય લેશું આપણે, 4 કલાકમાંથી 3 કલાકનો આપણે સમય લેશું, એટલે કે જલ્દી ડેસ્ટિનેશનમાં આપણે પહોંચશું આપણે. તો આપણે અધ્યાય 8 શરૂ કરીએ. આપણે અધ્યાય 8 નું આપણે નામ છે અક્ષર બ્રહ્મ યોગ, અથવા તો એનો મતલબ થાય છે ભગવત પ્રાપ્તિ. તો આ બધાએ લગભગ લેવલ 1 કમ્પ્લીટ કરેલું હશે, અને લેવલ 1 બી ઘણી વાર અલગ અલગ ક્લાસમાં રિપીટ બી કરેલું હશે, અને ઘણા લોકો લેવલ 2 ના રિપીટર તરીકે હશે. તો એક સિમ્પલ સાદો પ્રશ્ન હું પેલા લઉં છું, આપણે આ બધાને માટે છે કે ભગવત પ્રાપ્તિ, શું ભગવત પ્રાપ્તિ આપણા હાથમાં છે? ખાલી હા કે ના જવાબ આપવાનો છે. હરે કૃષ્ણ. હા પ્રભુજી, આપણા હાથમાં છે. આપણા હાથમાં છે. ઓકે, ચાલો, વેરી ગુડ. ઓકે, કેટલા હવે અત્યારે જેમ કે 63 જણા આપણી સાથે 62-63 જણા પાર્ટિસિપન્ટ છે. તો જયેશ ઉપાધ્યાયજી કહે છે યસ, ભગવત પ્રાપ્તિ આપણા હાથમાં છે. ઓકે, બરાબર. તો કેટલા લોકો હા પાડે છે? એ લોકો હા પાડે છે, પોતાનો હેન્ડ રેઝ કરે. એકવાર આપણે થોડો સર્વે કરીએ, પોલ કરીએ. ફટાફટ રેઝ કરો બધા. આપણે સમયનો ઉપયોગ કરવો છે, સદુપયોગ કરવો છે, જેથી કરીને ડિટેલમાં સમજીએ આપણે. 5 સુધી ગણીશ. 1 2 3 4 5. ચાલો, વોટિંગ પૂરું. તો 25 પાર્ટિસિપન્ટ કહે છે કે ભાઈ ભગવત પ્રાપ્તિ આપણા હાથમાં છે. દેટ મીન્સ બાકીના 40 જણા હું એઝ્યુમ કરી શકું કે ભગવત પ્રાપ્તિ આપણા હાથમાં નથી, એમાં સહમત થાય છે. બધા પોતપોતાનું હેન્ડ લોઅર કરી દો હવે. એક, 2, 3, 4, 5. ફટાફટ ચાલો. હવે જેટલા લોકો ના પાડે છે ને કે ભગવત પ્રાપ્તિ આપણા હાથમાં નથી, એ લોકો હેન્ડ રેઝ કરે. ચાલો. કેમ? મારા હિસાબે તો 25 જણાએ હા પાડી, તો 40 જણા નામાં હોવા જોઈએ ને. એની બદલે ખાલી 4 જણાનો જ હેન્ડ રેઝ આવે છે. 5 જણા. ચાલો, ફરીથી કાઉન્ટ કરું છું. 1 2 3 4 5. ચાલો, 5 જ જણા, એટલે ખાલી 5 જ જણા કહે છે કે ના. એટલે કે 25 જણાએ કીધું હા, 5 જણા કહે છે ના, અને એટલે કે 30 જણ થયા, અને બાકીના 35 જણા નો વોટિંગ. ઓકે, એ જ ને આપણો છે ને આ જ વાંધો છે. આપણે લોકો વોટ જ નથી કરતા. જો વોટ કરશું ને તો અત્યારે જે છે ને એને 2024માં ફરીથી આવવા માટે છે ને કઈ વિચારવું જ નહીં પડે. પણ અત્યારે જોઈએ છે 25 અને 5 30 જણ છે, એટલે કે 50% થી વધારે લોકોએ તો વોટિંગ જ નથી કર્યું. બોલો, બધાને હેન્ડ લોઅર કરવા વિનંતી. આ જ આપણો સૌથી મોટામાં મોટો દોષ છે કે ખાલી હા કે ના વોટ આપવા માટે આપણે લોકો નથી કરતા. આપણે લોકો કેટલા ઓલા છીએ બોલો. તો બધાને વિનંતી છે કે આવા જ્યારે બી પ્રશ્ન પૂછવામાં આવે ને, એટલીસ્ટ વોટ કરો, જવાબ આપો. હા કે નામાં જ્યારે હોય, અથવા હાથ ઉપાડવાનો કે ન ઉપાડવાનો હોય ત્યારે, તો જેથી કરીને છે ને બીજા લોકોને છે ને તકલીફ ઓછી પડે, કે જે સાચું આપણને જ્ઞાન આપવા માટે આટલો બધો પ્રયાસ કરે છે, આટલી બધી મહેનત કરે છે. તમે સમજી શકો છો કોના તરફ નિર્દેશ છે એ પ્રમાણે. અને ફરીથી આપણે આપણા બેક ટુ ટોપિકમાં જ આવી જઈએ કે શું છે ભગવત પ્રાપ્તિ. એકચ્યુઅલ જોવા જઈએ ને તો આપણા હાથમાં નથી, પણ ભગવત પ્રાપ્તિ કરવા માટે શું ઉપાયો અજમાવવા જોઈએ, અને એ ઉપાયોમાં આપણે આગળ વધીએ, આપણે પ્રવૃત્ત થઈએ, તો એના ફળ સ્વરૂપે શું આપણને મળે છે ને એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બતાવે છે. અને અલગ અલગ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, જો આવી રીતે આપણે પ્રયત્ન કરશું, આવી રીતે આપણે આપણી મહેનત કરશું, આવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવામાં આપણે મથામણ કરશું, તો એના ફળ સ્વરૂપે ભગવાન આપણને શું આપશે.
આપણે સીધું વિચારીએ કે ભાઈ આ મનુષ્ય જીવન મળેલો છે, ચાલો ભગવત પ્રાપ્તિ કરી લો, તો આપણા હાથમાં નથી. ભગવત પ્રાપ્તિ મેળવવી, આપવી કે ન આપવી ભગવાનના જ હાથમાં છે, પણ એના માટેના જે પ્રયાસ છે ને એ આપણા હાથમાં છે. આ છે ને બહુ થીન લાઈન ડિફરન્સ છે, બહુ માઇન્યુટ ડિફરન્સ છે આપણે કે જે આપણે અધ્યાયના નામ તરીકે આપણે કેવી રીતે થાય. ઓકે, મીરા પ્રભુજી, મીરા માતાજી કે છે. માતાજી, હા સમજી શકું છું કે ઘણા લોકોને થોડું ઘણું ટેકનોલોજીમાં પ્રોબ્લેમ હશે, તો તમે જોજો નીચે આપણે બધા આઇકોન હોય છે તમારે, અને રાઈટ હેન્ડ સાઈડમાં તમારા ફોટોની આગળ જ તમે જોજો બધા ડોટ ડોટ કરીને હોય છે, એમાં તમારે હેન્ડ રેસ કરવું હોય તો તમે કરી શકો છો. એનીવે, ચાલો આ તો હવે કમ્પ્લીટ થઈ ગયું. તો ઇન શોર્ટ આપણે સમજ્યા કે આપણે વોલ્યુન્ટરીલી આપણે વિચારીને મારે ભગવાનને પ્રાપ્ત કરવા છે, બસ હું ભગવાનને પ્રાપ્ત કરીને જ રહીશ, તો એ આપણા હાથમાં નથી. આપણે પ્રયાસ કરવાના છે બસ. અને જેટલા આપણે સાચી ભાવના, લાગણી અને આપણે આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધાથી આપણે પ્રયાસ કરશું ને, તો ભગવાન આપણને શું પરિણામ આપશે ને એ ભગવાન આપણને પોતે આ અધ્યાયમાં કહે છે. એટલે કે કેવી રીતે ભગવાન આપણને ભગવત પ્રાપ્તિ કરવામાં મદદ કરશે ને એ આપણને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે કે ઇનડાયરેક્ટલી કહીએ ને તો આ અધ્યાય છે ને આપણને કેવી રીતે જીવવું એ નથી શીખવતા, પણ કેવી રીતે છે ને આપણે આપણી સદગતિ કરવી ને એ આપણને શીખવાડે છે. તો આપણે ગઈકાલે 7મો અધ્યાય લીધેલો હતો, મારા ખ્યાલથી આપણે અલ્પા માતાજીએ લીધેલો હતો. આ પ્રમાણે અલગ અલગ વિભાગોમાં આપણે ડિવાઈડ કરેલા હતા, 30 શ્લોક, અને આ સંદર્ભમાં બધા કમ્પ્લીટ કરેલા હશે. આપણે આ એઝ્યુમ કરું છું. હવે આપણે આગળ વધીએ કે આવી જ રીતે આપણે 8મા અધ્યાયને પણ આવી રીતે 6 ભાગમાં વિભાજિત કરેલો છે. અને આજે આપણે પહેલો પાર્ટ એટલે કે અર્જુનના જે પ્રશ્નો છે 1 થી 4 શ્લોકમાં, અને સાથે ભગવાન શ્રી કૃષ્ણ શું જવાબ આપે છે એ લેશું. અને સાથે સાથે આપણે બીજો પાર્ટ છે જે આપણે કે ભાઈ 5 થી 8 કે મૃત્યુ સમય કેવી રીતે ભગવાનને યાદ કરવા એ આપણે સમજશું. અને ત્રીજો પાર્ટ બી આપણે લેશું, યોગ મિશ્ર ભક્તિ દ્વારા કૃષ્ણનું કેવી રીતે સ્મરણ કરવું, જે 9 થી 13 શ્લોકમાં કવર છે. એટલે કે 28 શ્લોકમાંથી 13 શ્લોક આપણે એટલે કે 3 પાર્ટમાં વિભાજિત થયેલા છે. એ બી હવે તમે સમજી શકો છો કે ભાઈ આપણે ભગવદ્ ગીતાના એક અધ્યાયને પણ અલગ અલગ પાર્ટ, એના સબ્જેક્ટ અથવા એના ટોપિક પ્રમાણે આપણે ડિવાઈડ કરીએ છીએ, અને એના સંદર્ભમાં કેટલા શ્લોકો આવેલા છે એ પણ આપણે ડિવિઝન કરેલું હોય છે. નોર્મલી લેવલ 1માં છે ને આપણે આટલું ડિટેલમાં સમજાવતા નથી, આપણે દરેક ટોપિક કવર કરીએ છીએ, પણ એમાં જે ઇમ્પોર્ટન્ટ શ્લોકો કવર કરી લઈએ છીએ. પણ આજે આપણે આ 3 પાર્ટને એના સંદર્ભના 13 શ્લોકને આપણે ડિટેલમાં સમજવાની કોશિશ કરશું. તો હવે આપણે આગળ વધીએ. તો સૌ પ્રથમ જેમ આપણે જાણ્યું કે આ અધ્યાય છે અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અને તમે એક બીજો તફાવત જોઈ શકશો કે ભાઈ આપણે નોર્મલી લેવલ 1માં છે ને આપણે શ્લોક હોય છે, અને ઘણીવાર આપણે શ્લોકની સાથે એનો ભાવાર્થ નહીં હોય છે. પણ આપણે અહીંયા શું છે પ્રયત્ન કર્યો છે કે ભાઈ શ્લોક બી આપણે ગુજરાતીમાં આપણે લેવાની કોશિશ કરીએ, કારણ કે આપણે આ ગુજરાતી બેચીસ ચાલે છે આપણે, અને એક એક શ્લોકના શબ્દનો આપણે જે અર્થ શું છે એ પણ આપણે એટલે કે છે ને આપણે ભાષાંતર તરીકે આપણે એનો લઈએ છીએ. અને સાથે સાથે આપણે એનો ભાવાર્થ તરીકે બી આપણે જે શ્રીલા પ્રભુપાદજીની જે ભગવદ્ ગીતા જે છે એઝ ઇટ ઇઝ આપણે યથાર્થ રૂપમાં એને ફોલો કરીને એના સંદર્ભમાં આપણે સમજવાની પણ ડિટેલમાં આપણે કોશિશ કરશું. તો આ જ રીતે તમે અહીંયા શ્લોક બી જોઈ શકો છો. અત્યારે છે ને આપણે થોડું ઘણું એ પ્રમાણે ફાસ્ટ ફોરવર્ડ કરીએ છીએ કે જેમ આપણે જાણ્યું કે 4 કલાકની બદલે 3 કલાક મળશે આપણને. તો હોઈ શકે આપણે શ્લોક ન વાંચીએ અથવા શ્લોકના આપણે એક એક શબ્દનો શું મિનિંગ એને થાય છે એ પણ આપણે ન લઈએ, અને સીધા આપણે ભાવાર્થ ઉપર જઈએ આપણે. અધરવાઇઝ નહીં તો આપણે એ પણ આપણે લઈએ છીએ કે શ્લોક પણ આપણે લઈએ છીએ, એક એક શબ્દનો મિનિંગ શું હોય છે, અને પછી આપણે ભાવાર્થ સમજીએ છીએ આપણે. તો અર્જુને પૃચ્છા કરી પહેલા શ્લોકમાં અર્જુન 5 પ્રશ્ન પૂછે છે. હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, અને ભૌતિક જગત શું છે, અને છેલ્લે 5મો પ્રશ્ન એટલે કે દેવતાઓ શું છે. કૃપા કરી આ બધું મને સમજાવો. તો તમે અહીંયા સમજી શકો છો કે અર્જુન એક શ્લોકની અંદર ભગવાનને 5 પ્રશ્ન પૂછે છે, અને હજી અહીંયા થોપતો નથી, હજી બીજા શ્લોકમાં બીજા 3 પ્રશ્ન પૂછે છે. તો પહેલા આપણે અર્જુનના પ્રશ્નો લઈ લઈએ, પછી આપણે એના ડિટેલમાં જવાબ લેશું કે ભગવાન શ્રી કૃષ્ણ એના શું જવાબ આપે છે. તો બીજા શ્લોકમાં ફરીથી અર્જુન 3 પ્રશ્ન પૂછે છે. હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે, અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? તો 8 પ્રશ્નોના સંદર્ભમાં આપણે જોઈએ છે કે જે 7 પ્રશ્નો જે છે એનો ભગવાન શ્રી કૃષ્ણ સંક્ષિપ્તમાં જવાબ આપે છે, અને 8મા પ્રશ્નનો જે જવાબ છે કે જે અંતકાળે એટલે કે પ્રણય કાળે
આપણે ભગવાનને કેવી રીતે યાદ કરવા જોઈએ, ભગવાનને કેવી રીતે સ્મરણ કરવું જોઈએ, અને જો કેવી રીતે આપણે ભગવાનનું સ્મરણ કરીએ તો આપણી આગલી ગતિ શું થાય છે એ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ આખો અધ્યાય લે છે, આપણે કહી શકીએ. કારણ કે ત્રીજા શ્લોકમાં અને ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સંક્ષિપ્તમાં જવાબ આપી દે છે અર્જુનના પેલા 7 પ્રશ્નોના, પણ જે 8મો પ્રશ્ન જે છે ને એનો ભગવાન શ્રી કૃષ્ણ ડિટેલ્ડમાં જવાબ આપે છે 5મા શ્લોકથી લઈને 28મા શ્લોક સુધી. અને આપણા માટે છે ને બહુ જરૂરી છે 8મા પ્રશ્નનો જવાબ જાણવો, કારણ કે 2 રીતે જરૂરી છે. એક તો શું કે એ સવાલનો જો આપણે સરસ રીતે જવાબ જાણી લઈએ તો આપણને ખબર પડે કે ભાઈ આપણે અંતકાળે ભગવાનને કેવી રીતે યાદ કરવાના છે, તો ભગવાનનું કેવી રીતે સ્મરણ કરવાનું છે. અને બીજી એ રીતે કે ભગવાન છે ને આ અધ્યાયમાં આપણને છે ને એક શોર્ટકટ બતાવે છે કે માની લો આખી જિંદગી આપણે કાંઈ ન કર્યું હોય, ભગવાનને યાદ ન કર્યા હોય, ભગવાનની સ્મરણ ન કર્યું હોય, ભગવાનની ભક્તિ ન કરી હોય, પણ આપણા છેલ્લા શ્વાસ દરમિયાન અંત ઘડીએ પણ જો આપણે કેવા ભાવથી ભગવાનને યાદ કરીએ તો ભગવાન આપણને પ્રાપ્ત થઈ શકે અથવા તો ભગવતની પ્રાપ્તિ થઈ શકે. અને એ માટે પણ જો આપણે ઉપાય કરીએ ને તો પણ ભગવાન શ્રી કૃષ્ણ એટલા કૃપાળુ છે કે આપણા ઉપર દયા વરસાવે છે અને આપણને ભગવાનના ધામની પ્રાપ્તિ કરાવે છે. એટલે કે એક શોર્ટકટ આપણને આપણી લાઈફમાં આપે છે. નો ડાઉટ એ શોર્ટકટ કેવી રીતે આપણે આચરણ કરવું જોઈએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણનો જવાબ રૂપે શું છે. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપવાનું શરૂ કરે છે. એની પહેલા આપણે સમજી લઈએ કે અર્જુનના પ્રશ્નો ક્યાંથી ઉઠ્યા. જે આપણે ગઈકાલે 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ કવર કર્યો અલ્પા માતાજીએ, એના છેલ્લા 2 શ્લોક હતા ને 29 અને 30મો શ્લોક, એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધું વર્ણવે છે. એમાંથી પછી અર્જુનને પ્રશ્ન ઉભો થાય છે. જેમ કે 29મા અને 30મા શ્લોકમાં તમે જોજો આ બધા શબ્દો આવે છે. બ્રહ્મ, કારણ કે અર્જુન શું પૂછે છે, બ્રહ્મ શું છે. પછી અધ્યાત્મ અથવા તો આત્મા શું છે, કર્મ શું છે, પછી આધિભૂતા શું છે, અધિદૈવમ શું છે, અધિયજ્ઞ શું છે, પછી પ્રણય કાલે એટલે કે અંતકાળે કેવી રીતે આપણે યાદ કરી શકીએ. આ બધા અર્જુનના પ્રશ્ન 29 અને 30મા શ્લોકમાંથી ઉદ્ભવે છે. એટલે કે ગઈકાલના અધ્યાયમાં અને આજના અધ્યાયમાં કનેક્ટિંગ લિંક શું છે એ આ રીતે 29મો અને 30મો શ્લોક છે જે આપણે સમજ્યા. હવે આપણે ભગવાનના શ્રી કૃષ્ણ મુખેથી આપણે સાંભળીએ કે પોતે જવાબ શું આપે છે. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. બ્રહ્મની અલગ અલગ વ્યાખ્યા થાય છે, અલગ અલગ પરિભાષા હોય છે, અલગ અલગ મિનિંગ હોય છે. કોઈક સંદર્ભમાં બ્રહ્મનો મિનિંગ આપણે પ્રકાશ, જ્યોતિ, તેજ, ઉર્જાના રૂપમાં આપણે કરીએ છીએ. અને કોઈક જગ્યાએ બ્રહ્મનો મિનિંગ બીજો પણ થાય છે. તો એના સંદર્ભમાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટીકરણ કરે છે કે બ્રહ્મનો મિનિંગ અહીંયા આ સંદર્ભમાં આપણે આવી રીતે લેવાનો છે કે અવિનાશી અથવા દિવ્ય જીવને. આપણે જેમ 7મા અધ્યાયમાં ભગવાને બતાવ્યું હતું ને કે ભગવાનની 2 શક્તિ છે, પરા અને અપરા શક્તિ. અને જે અપરા શક્તિ જે છે એ ચેતન અથવા જીવોની બનેલી છે. તો એને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે બ્રહ્મ તરીકે. અને ડેફિનેટલી આપણે બ્રહ્મ તરીકે એક બીજો મિનિંગ એ પણ જાણીએ છીએ કે બ્રહ્મ એટલે કે ઉર્જા, શક્તિ, પ્રકાશ. જે લોકો નિરાકાર અથવા નિર્વિશેષવાદી હોય છે એ લોકો એમાં વિલીન થવા માટેનો પ્રયત્ન કરે છે. એ લોકો ભગવાનને આવી રીતે પોતે પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. પણ અહીંયા બ્રહ્મનો મિનિંગ એ છે કે આ જીવાત્મા જે આપણા અંદરમાં હૃદયમાં ભગવાનનો આત્મા તરીકે, પરમાત્માનો અંશ આત્મા તરીકે રહેલો છે, એ જીવાત્માને આપણે બ્રહ્મ સમજવાનું છે. અને તેના સનાતન, તેના એટલે કોના, એ આત્માના સ્વભાવના, આત્માના સનાતન સ્વભાવને અધ્યાત્મ કહે છે. એટલે કે આપણી આજે અંદરમાં જે જીવાત્મા રહેલી છે એનો જે બેઝિક નેચર અથવા જે બેઝિક ઇન્સ્ટિંક્ટ શું છે તો કે ભગવાનના દાસ બનીને રહેવું, ભગવાનની સેવા કરવી, આધ્યાત્મિક રીતે ભગવાન સાથે જોડાયેલું રહેવું. પણ આપણે શું હોઈએ છીએ, જેવા આપણે આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ ત્યારે આપણે ત્રિગુણી માયાથી આવૃત થઈ જઈએ છીએ. અને જે આપણી બેઝિક અથવા જે મેઇન નેચર હોવો જોઈએ ને એ આપણે ભૂલી જઈએ છીએ. અને પછી આપણે અલગ અલગ મોહ માયામાં આકર્ષણ થઈ જઈએ છીએ અને એમાં આવૃત થઈ જઈએ છીએ આપણે. અને આપણો જે બેઝિક સ્વભાવ ભગવાનને ભૂલી જવાના કારણે આપણે ખોવાઈ જઈએ છીએ, અહીંયા ભટકી જઈએ છીએ આપણે. અને આપણું લક્ષ્ય પણ આપણે પ્રાપ્ત કરી શકતા નથી. અને આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જે બેઝિક સ્વભાવ જે છે એ આત્માનો સ્વભાવ છે અથવા આત્મા કહે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવોના ભૌતિક શરીરોના વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. હવે જેવા આપણે જીવો અહીંયા જીવાત્મા તરીકે થયા, આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યા
અને આપણે આવૃત થઈ ગયા એટલે જે આપણું બેઝિક નેચર હતું, આપણે જે ભગવાનની સાથે ભગવાનની ભક્તિ ભગવાનની સાથે સંલગ્ન જે જોડાવાનું હતું એ આપણે ભૂલી ગયા. એટલે કે એના પરિણામ સ્વરૂપે આપણે શું કર્યું? હવે ભૌતિક દુનિયામાં એટેચમેન્ટ થઈને મોહ માયા અને આકર્ષણ કેળવીને આપણે અલગ અલગ કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈ ગયા. આપણે અલગ અલગ આપણી એક્ટિવિટીઝમાં પ્રવૃત્ત થઈ ગયા. આપણે સકામ કર્મ કરવા લાગ્યા. મારે આ મેળવવું છે, મારે આ મારા ગોલ છે લાઈફના, મારે જીવનમાં આ પ્રાપ્ત કરવું છે, મારે આ વ્યક્તિને મેળવવી છે, આ જગ્યાએ જવું છે, આ વસ્તુઓ મેળવવી છે, ગાડી બંગલો આ તે બધું મેળવવું છે. અને એ મેળવવા માટે આપણે અલગ અલગ કાર્યો કરવા લાગ્યા. એટલે એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? ભૌતિક પ્રક્રિયા અને શરીરના વિકાસ જેમ જેમ આપણે આગળ વધીએ છીએ આવા બધા પ્રક્રિયામાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, જોડાઈ જઈએ છીએ અને આવી રીતે સકામ કર્મમાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ છીએ. હજી ભગવાન શ્રી કૃષ્ણ હવે આગળ જવાબ આપે છે 4થા શ્લોકમાં કે આ ભૌતિક પ્રકૃતિને કોને કહેવાય છે નહીં. બ્રહ્મ એટલે પરમ સત્ય અને આત્મા એટલે પોતાની જાત હોય છે. જે મિરલ માતાજી બરાબર છે. બ્રહ્મ એટલે પરમ સત્ય એ સેન્સમાં બી આપણે લેવાય છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે, પરમ સત્ય તરીકે. અને આત્મા એટલે કે પોતાની જાત, એટલે કે પોતાની જાતને શું છે? આપણે શરીર નથી સમજવાનું, પણ પોતાની જાતને આત્મા સમજવાની છે. તો આપણે એ અધ્યાત્મ થયા. અને આત્મા ક્યારે આપણે સમજીએ? જ્યારે આપણે સમજીએ કે ભાઈ હું પરમાત્માનો અંશ છું, એનો અંશ મારા હૃદયમાં રહેલો છે, તો એ આપણે અધ્યાત્મ થયા. આપણે ભૂલી જઈએ છીએ. ઓકે, સરસ મિરલ માતાજી. અને પ્રશ્નોત્તરી આપણે ડેફિનેટલી લાસ્ટમાં લઈશું જ આપણે, કે જેથી કરીને આપણે જે ફ્લો ઓફ છે આપણે થોડું ડિસ્ટર્બ ન થાય, લિંકનો આપણે તૂટે એટલા માટે. તેમ છતાં પણ કોઈ અર્જન્ટ એવું કંઈક હોય, ક્લેરિફિકેશન જોતું હોય તો હેન્ડ રેઝ કરીને આપણે લઈ શકશું. હવે 4થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત અથવા ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. એટલે આપણને જે આ બહારમાં ભૌતિક સૃષ્ટિ દેખાય છે ને, નેચર જેને કહીએ આપણે, એન્વાયરમેન્ટ જેને કહીએ આપણે, અથવા તો ભૌતિક પ્રકૃતિ જેને આપણે કહીએ, એ જે બધું જે છે એને ભગવાન શ્રી કૃષ્ણ શું વર્ણવે છે? નિરંતર પરિવર્તનશીલ. એટલે કે નિરંતર મીન્સ કન્ટિન્યુઅસ, સતત. અને સેના પ્રત્યે તો કે પરિવર્તનશીલ. એટલે કે આ જે પ્રકૃતિ છે ને એ ક્ષણે ચેન્જ થતી હોય છે અને કન્ટિન્યુઅસલી ફરતી હોય છે. આ પ્રકૃતિ છે કોન્સ્ટન્ટ નથી. આપણે હોઈ શકીએ કે આપણને જે જગ્યાએ આપણે બેઠા હોઈએ 2, 5, 10 વર્ષ સુધી આપણને લાગે કે કાંઈ ચેન્જ નથી થયું, પણ તમે કોઈ વ્યક્તિને જોજો એક જગ્યાએ માની લ્યો નાનપણથી 10 વર્ષ રહ્યો હોય તમારે, અને 10 વર્ષ 15 વર્ષ પછી પણ બીજી જગ્યાએ વયો ગયો હોય, અને ફરીથી માની લો એનું પોતાનું એજ્યુકેશન કમ્પ્લીટ કરી અને વિવાહિત થઈને પાછો 20 વર્ષ 25 વર્ષ પછી જગ્યાએ આવે, તો તમે એને પૂછશો ને તો એ કહેશે કે ઓ ઘણું બધું ચેન્જ થઈ ગયું છે. એ યાદ કરશે પેલા આમ હતું, આમ હતું. અને ઘણીવાર આપણને છે ને એક જગ્યાએ બેઠા બેઠા આપણને ચેન્જીસ ન લાગે, પણ ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે ને, આ પ્રકૃતિ જે છે ને એ કોન્સ્ટન્ટ ચેન્જ છે, આપણે નિરંતર પરિવર્તનશીલ છે આપણે. પછી હજી આગળ કહે છે કે સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થયો છે, એટલે કે બધા દેવી દેવતાઓ પણ એમાં આવી જાય છે. તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. એટલે કે આપણે જેમ 11મા અધ્યાયમાં ડિટેલમાં જોશું ભગવાનનું વિરાટ સ્વરૂપ, એમાં બધા દેવી દેવતાઓનો પણ સમાવેશ થયેલો છે. એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર થકી જ બધા દેવી દેવતાઓ ઉદ્ભવ સ્થાન છે. દેવી દેવતાઓ પાસે જે શક્તિઓ છે, જે પાવર છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ આવેલા છે. અને એવા ભાવથી આપણે એ લોકોને પણ પૂજવા જોઈએ. એમ નથી કે આપણે એનો અનાદર કરવાનો છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની આપણે ભક્તિ કરીએ એટલે દેવી દેવતાનો અનાદર કરવો એવો નહીં, પણ આપણે એવા કેવી રીતે એ લોકોનું સંયોજન થયેલું છે, કેવી રીતે એ લોકો જોડાયેલા છે, એ આપણે સમજીને એ લોકોની આપણે એમની આદર ભક્તિ આપણે કરવી જોઈએ. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે સ્થિત પરમેશ્વર યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. તો આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને, તમને ખ્યાલ હોય તો 5મા અધ્યાયના 29મા શ્લોકમાં પણ કીધેલી હતી આપણને, જે આપણે પીસ ફોર્મ્યુલા તરીકે લીધેલી હતી. ભગવાન શું કહે છે કે આપણને બધા યજ્ઞોના સ્વામી પોતે છે, પછી બધાના હિત કરતા છે. અને આવી રીતે આપણને એમાં 3 ચીજ સમજાવીને ભગવાન શ્રી કૃષ્ણ આ ચીજ આપણને ઓલરેડી એમાં કીધેલી હતી. આપણે જે કાંઈ પણ યજ્ઞ કરીએ છીએ અને કળિયુગમાં આપણે જોઈએ છીએ કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો યજ્ઞ કરવો એ જ એક આપણા માટે આપણે સાધન છે. અને એ જ યજ્ઞમાં આપણે પ્રવૃત્ત થઈએ તો એ પણ એમને એના સ્વામી કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણે એને અર્પણ કરીએ છીએ યજ્ઞ રૂપે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધા પ્રશ્નોના જવાબ આપે છે, 1 થી 7 પ્રશ્નોના. હવે આપણે બીજા વિભાગમાં જઈએ
કે જે 8મો પ્રશ્ન હતો, જે અગત્યનો પ્રશ્ન હતો કે ભઈ અંતકાળે આપને કેવી રીતે યાદ કરી શકાય. તો એના સંદર્ભમાં હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5 થી આપણને 8મા શ્લોકમાં જવાબ આપે છે કે અંતકાળે આપણે જો ભગવાનને યાદ કરીએ તો આપણને શું પરિણામ મળશે. અંતકાળે ભગવાનને આપણે એવી રીતે યાદ ન કરી શકીએ તો શું પરિણામ મળશે આપણને. બધી ચીજો આપણને સમજાવે છે. એટલા જ માટે જેમ આપણે સ્ટાર્ટિંગમાં સમજ્યું ને કે ભગવત પ્રાપ્તિ કરવા માટેના પ્રયાસો આપણા હાથમાં છે, અને જો એ પ્રયાસો કરશું આપણને તો ભગવાન શું આપણને ફળ આપવાના છે એ આપણને 5 થી 9મા શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે કહેશે. તો એ સેન્સમાં આપણે કહી શકીએ કે ભગવત પ્રાપ્તિ આપણા હાથમાં છે એના પ્રયાસો કરવા માટે. તો 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. એમાં લેશ માત્ર સંદેહ નથી. એટલે કે અહીંયા જો ભગવાને જે આપણને શોર્ટકટ માટે આપણે બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ને એનો આપણને જવાબ આપી દીધો કે અંતકાળે આપણે ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે યાદ કરવા જોઈએ. અને જો એવી રીતે યાદ કરી શકીએ આપણે, જે બહુ મોટો ક્વેશ્ચન માર્ક છે પાછો ફરીથી, કે એવી જ રીતે જો યાદ કરી શકીએ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફળ સ્વરૂપ શું કહે છે? તે મારી પ્રકૃતિને પામે છે. ભગવાનની પ્રકૃતિને પામવું શું? ભગવાનને પામવા ને, ભગવાનના ધામમાં પહોંચવું, પરમધામમાં જવું, પરમધામમાં જવું. એટલે કે આનું ભગવાન શ્રી કૃષ્ણ રિઝલ્ટ બી બતાવી દીધું, પણ એમાં આપણે એક બેઝિક કન્ડિશન શું મૂકી દીધી? કેવળ મારું સ્મરણ. અને સાથે સાથે પાછી આપણને ગેરંટી બી આપે છે કે તેમાં લેશ માત્ર સંદેહ નથી. જો મરતી વખતે આખી જિંદગી આપણે માની લ્યો ન કરી શક્યા, પણ ક્યાંય ભગવાને આપણને અંતસ્ફૂર્ણા આપી, ક્યાંક આપણને એવી પ્રેરણા થઈ અને અંતકાળે આપણને ભગવાન અને ભગવાન જ કેવળ યાદ આવ્યા, અને એવા ભાવથી, એવા પ્રેમથી, એવા આસ્થાથી, એવી લાગણીથી, એવી શ્રદ્ધાથી, પૂર્ણ વિશ્વાસથી આપણે જો ભગવાનને યાદ કર્યા ને તો ભગવાન કહે છે કે વિધાઉટ એની ડાઉટ, કોઈ પણ શંકા માત્ર વગર તું મારી પ્રકૃતિને પામી શકીશ અથવા તો મને પામી શકીશ. એટલે કે શોર્ટકટનું રિઝલ્ટ આપણને બતાવી દીધું. આના સંદર્ભમાં પણ આપણી પાસે જેમ આપણે અહીંયા ખ્યાલ છે, ભીષ્મ પિતામાં આપણને જેમ કે ઈચ્છા મૃત્યુ હતા, તો ભગવાન શ્રી કૃષ્ણ આવે છે, એમને દર્શન આપે છે અંતકાળે. અને બાકી બધા પણ તમે જોઈ શકો છો, અહીંયા પાંડવો છે, વેદ વ્યાસ મુનિ છે, આપણે નારદ મુનિ છે, બધા એ પણ બહુ પોતે Sorry for that. કારણ કે એ પણ એક બહુ પુણ્ય આત્મા હતી, આપણે બહુ પવિત્ર આત્મા હતી અને ભગવાનના બહુ પરમ ભક્ત હતા. અને ભીષ્મ સ્તુતિ આપણા ભાગવતમાં 8મા અધ્યાયમાં આવે છે. આપણે ભીષ્મ આપણે કહીએ ને કે ભાગવતમાંથી 3 સ્તુતિ બહુ મહત્વની છે. આપણે ભીષ્મ સ્તુતિ, કુંતી સ્તુતિ, અને એ આપણે 8મા અને 9મા અધ્યાયમાં આપણે આવે છે. એ પણ આપણે લઈ શકીએ ઘણીવાર આપણને, જો એવો સમય કે ક્યારેક મળે તો આપણે. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે જો કેવળ અને કેવળ અંતકાળે જો આપણે ભગવાનને સ્મરણ કરીએ તો આપણા માટે પોસિબલ છે કે ભગવાન આપણને પોતાના ધામમાં લઈ જાય. હવે આ કેટલું હદે પોસિબલ છે અને કેવી રીતે પોસિબલ કરી શકીએ આપણે, એના સંદર્ભમાં એક આપણે મહાભારતમાંથી જ આપણે એક સ્ટોરી લેશું આપણે સંક્ષિપ્તમાં. તમને ખ્યાલ હશે કે ભાઈ આપણે પાંડવ લોકો જ્યારે વનવાસ ગયા હતા ત્યારે એ લોકોને આ સ્ટોરી કદાચ આપણે લેવલ 1માં લીધેલી હશે, થોડી ઘણી અંશે યાદ બી હશે આપણને બધાને, કે ભાઈ પાંડવ લોકો જ્યારે વનવાસ ગયા હતા ત્યારે એ લોકોને એક જગ્યાએ પાણીની તરસ લાગે છે, ત્યારે લોકો પાસેમાં જ્યારે પાણીનું તળાવ હોય છે ત્યાં પાણી પીવા જાય છે. ત્યાં યક્ષ એ લોકોને કહે છે કે ભાઈ તમે પાણીનું તળાવ પાણી પીવો એની પહેલા મારા પ્રશ્નોનો જવાબ આપો. પણ 4 પાંડવ એટલે કે પેલા ભીમ, અર્જુન, નકુલ, સહદેવ એમ એક કરીને જાય છે, પણ કોઈ દરકાર કરતા નથી અને ઇગ્નોર કરે છે. આપણે કહી શકીએ કે યક્ષના જે આપણે આદેશ હતો કે ભાઈ તમે પાણી પહેલા મારા સવાલનો જવાબ આપો, પછી જ આપ પાણી પી શકશો, પણ જો નહીં આપો જવાબ તો આપ મૂર્છિત થઈ જશો. એ લોકો ઇગ્નોર કરે છે, જવાબ આપવાની દરકાર નથી કરતા અને પ્રયત્ન કરે છે પાણી પીવાનો, અને એ લોકો 4 એક પછી એક મૂર્છિત થઈ જાય છે. પછી યુધિષ્ઠિર મહારાજ આવે છે ત્યાં, અને યુધિષ્ઠિર મહારાજ તો આપણે કહીને કે ભાઈ આપણે ધર્મરાજા હતા અને યશ રાજાના પુત્ર બી હતા. તો એ યક્ષ એમને પ્રશ્ન પૂછે છે કે પહેલા હું પ્રશ્ન પૂછીશ પછી આપ પાણી પીજો.
તો ધર્મરાજા તરીકે પોતે કહે છે કે હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તો એમનો પ્રશ્ન શું હતો યક્ષ મહારાજનો કે ભાઈ આ જગતમાં સૌથી અચરજ પમાડનારી વસ્તુ શું છે? જી મોના માતાજી આપનો હેન્ડ રેઝ હતો. નહીં એટલે બસ એ જ કે સૌથી મોટું રહસ્ય શું છે? હા, ઓકે. તો યક્ષ મહારાજનો પ્રશ્ન હતો યુધિષ્ઠિર મહારાજને કે આ જગતમાં સૌથી મોટું અચરજ શું છે, સરપ્રાઇઝિંગ શું છે, મોસ્ટ એસ્ટોનિશિંગ ફેક્ટર શું છે આપણે? તો એના જવાબ રૂપે પછી યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે. એ જવાબને આપણે લઈએ કે ભાઈ દરરોજ જીવો અહીંથી યમરાજાના ઘરે જતા રહે છે, તેમ છતાં જેઓ બાકી છે તેઓ અહીં સ્થિર થવા રહેવા માંગે છે. આનાથી વધુ નવાઈની વાત શું હોઈ શકે? અથવા તો બીજા શબ્દોમાં જોઈએ આપણે તો હજારો ને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. આ દુનિયાની સૌથી અદ્ભુત અથવા તો અચરજ પમાડનારી અથવા તો સરપ્રાઇઝિંગ એસ્ટોનિશિંગ ફેક્ટર છે. આ રીતે યુધિષ્ઠિર મહારાજ જવાબ આપે છે. હવે જે યુધિષ્ઠિર મહારાજે જવાબ આપ્યો ને એને આપણે થોડું ડિટેલમાં વિશ્લેષણ રૂપે સમજીએ. શું કહે છે કે હજારો ને હજારો જીવ એટલે કે દરરોજ જીવો, આપણે જેવા જીવ અહીંયા સૃષ્ટિમાં સંસર્ગમાં આવે છે ભૌતિક પ્રકૃતિમાં, આપણે કહી શકીએ છીએ કે એક છે ને કતાર અથવા લાઈનમાં ઉભા રહીએ છીએ. અને એ કતાર અથવા એ જે લાઈન હોય અથવા જે ક્યુ હોય એ શેના તરફ આગળ વધે છે? ક્ષણભર, ભલે પરિવર્તનશીલ છે આપણે પ્રકૃતિ, ક્ષણે ક્ષણે, મિનિટે મિનિટે, સેકન્ડે સેકન્ડે, કલાકે કલાકે, દિવસે દિવસે, હપ્તે હપ્તે, વર્ષે વર્ષે શેના તરફ આગળ વધે છે? તો કે મૃત્યુ તરફ આગળ વધે છે ને. આપણે જેમ જેમ આપણો જન્મદિવસ ઉમેરતા જઈએ આપણા આયુષ્યમાં, એમ જેમ આપણું આયુષ્ય ઓછું થતું જાય છે ને. આપણી આવરદા વધી ગઈ પણ હવે બાકીનું જે આયુષ્ય છે હજી ઓછું થયું ને, એમાં 1 વર્ષનો ઘટાડો થઈ ગયો ને. એટલે કે દરેક ક્ષણે આપણે મૃત્યુ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ અને એ લાઈનમાં આપણે ઉભી રહ્યા છીએ. પણ એ લાઈનનો બહુ કહે ને કે સરપ્રાઇઝિંગ ચીજ શું છે? એ લાઈનમાં કોનો નંબર પહેલા લાગી જશે, કોનો નંબર પાછળ લાગશે, કોનો નંબર નહીં લાગે હજી એ ક્યાંય નિશ્ચિત નથી. આપણી હોય શકે આપણે લાઈનમાં ઉભા છીએ, આપણી આગળ વાળો હજી ઉભો છે અને પાછળમાંથી કોઈક પેલા ઓવરટેક કરીને વયો જાય, અને આપણે પણ ઉભા છીએ ને આગળ વાળા ઉભા છે, અને આગળ 2 જણા આગળનો જોઈએ નંબર વયો ગયો અને એની આગળના હજી જોઈએ તો હજી તો ઉભા જ છે આપણે. એટલે કે આમાં નંબર કોનો પહેલા અને ક્યારે લાગવાનો છે જરાય નિશ્ચિત નથી. એટલે કે આ એવો ટાઈપનો રસ્તો છે આપણે, અને આમાં એવા ટાઈપના સિગ્નલ છે અને એવા ટાઈપના આપણે કહીએ ને કે ભાઈ પેલા જે સાર્જન્ટ ઉભો હોય ને રસ્તા ઉપર, એટલે કે એવા ટાઈપના ઉભે છે કે આમાં કોઈ આપણે સિગ્નલ કે કાંઈ નિયમ લાગુ પડતા નથી. એટલે સાર્જન્ટને ઈચ્છા થાય કે આ ગાડીની લાંબી કતાર છે, ઓલી ગાડીને ઉપાડી લેવી, એટલે એ ગાડી સાર્જન્ટી ગાડીને ઉપાડી લે. અહીંયા સાર્જન્ટ રૂપે એટલે કે આપણે શું ભગવાન શ્રી કૃષ્ણનું આપણે આલેખન કરીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છા થઈ કે ઓલી ગાડી ઉપાડવી છે, ચલો એ ગાડી ઉપાડી લીધી. સિગ્નલ રેડ છે, ગ્રીન છે, કેસરી છે, કાંઈ જોવામાં નથી આવતું અહીંયા. એટલે કે આ રીતે આપણે કન્ટિન્યુઅસલી લાઈનમાં આપણે ઉભા જ છીએ આપણે. એટલે કે દરેક ક્ષણે આપણે મૃત્યુને આવા અનેક જીવોમાં, ક્ષણમાં એટલે શું છે એમાં આપણે ખાલી મનુષ્ય નહીં, જેટલા જીવો જે છે ને 84 લાખ ટાઈપના જીવો, બધા જીવો એમાં સામેલ થઈ ગયા. બધા જીવો મૃત્યુને પામતા હોય છે. પણ એટલે કે શું, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ એટલે કે આપણે મનુષ્ય તરીકે શું છે પોતાની જાતને મૃત્યુહીન સમજીએ છીએ. મૃત્યુનો મતલબ શું? અહીંયા આપણે જાણીએ છીએ કે ભાઈ આપણને પણ મરવાના જ એક દિવસ છીએ, પણ આ ક્ષણમાં આપણે છે ને પોતાની જાતને મૃત્યુહીન સમજીએ છીએ. તમે કોઈને પણ 2 પ્રશ્ન પૂછજો કે તમારે તો 100 વર્ષ જીવવાનું છે, તરત તમને શું કહેશે? અરે ના ના ભાઈ, મારે એટલું લાંબુ નથી જીવવું. પછી તમે એને તરત કહેજો કે ના ના તમારે તો અત્યારે જ મરવાનું છે, અરે ના ના અત્યારે નથી મરવું મારે. આ 2 પ્રશ્નોના જવાબ તમને હંમેશા ના મળશે. તમે એને કહેશો ને તમારે 100 વર્ષ જીવવાનું છે, હા કે ના? તો કે ના ના નથી જીવવું મારે. તમે એને કહેશો અરે અત્યારે મરવું છે? તો કે ના ના. કોઈ આ 2 પ્રશ્નના જવાબમાં આપણને હા નહીં આપે. એટલે કે આપણે મૃત્યુહીન છે ને આપણને આ ક્ષણમાં આપણે પોતાની જાતને મૃત્યુહીન માનીએ છીએ. અને એ ક્ષણ મૃત્યુહીન કરતા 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 આપણો છેલ્લો ક્ષણ બી આવી જાય ને ત્યારે પણ આપણે છે ને પોતાની જાતને મૃત્યુહીન જ માનીએ છીએ. ભગવાન હજી થોડુંક બચાવી લે ને, હજી મારે આ પ્લાન બાકી છે, ઓલું બાકી છે, મારે આ કરવાનું બાકી છે, ઓલું કરવાનું બાકી છે, થોડોક સમય આપી દે ને બસ. એટલે કે ઇન ધેટ સેન્સ આપણે પોતાની જાતને મૃત્યુહીન માનીએ છીએ. આવવાનું તો છે જ મૃત્યુ, પણ આપણે રેડી નથી. ટૂંકમાં કહેવાનો ભાવાર્થ છે કે આપણે પોતાની જાતને છે ને મૃત્યુ માટે તૈયાર નથી કરતા. આપણે કોઈ નાનકડું બી ટ્રાવેલિંગ કરવું હોય આપણે તો કેટલી બધી આપણે તૈયારી કરીએ છીએ,
ભલે ઓફિસ ટ્રાવેલિંગ હોય કે ફેમિલી ટ્રાવેલિંગ હોય, 1 દિવસની હોય કે 1 અઠવાડિયાની હોય કે 15 દિવસની હોય, કે પિયર જવું હોય કે સાસરે ફરીથી પાછું જવું હોય, આપણે કેટલું બધું પેકિંગ કરીએ છીએ, કેટલું બધું લિસ્ટ બનાવીએ છીએ આપણે. પણ જ્યારે આપણે અહીંયા પણ તો આપણે ટેમ્પરરી જ આવ્યા છે ને, આપણને ખબર જ છે આપણે જવાનું છે, તો ત્યાં ભગવાનના ધામમાં પહોંચવા માટે જવા માટે આપણે કઈ તૈયારી કરીએ છીએ? આપણે આપણું ભાતું બાંધીએ છીએ. આપણા ગુજરાતી લોકોના પેકિંગમાં તો આપણે કહીએ ને કે ભાઈ આપણે બધું બેગ બધું તૈયાર કરીએ, પણ છેલ્લે આપણે કે ભાઈ થેપલા લીધા જ કે નહીં, છુંદો લીધો જ કે નહીં, આના વગર તો આપણને ચાલે જ નહીં. ભલે ને ફ્લાઇટ જર્ની કરવી હોય ને તોય ભાઈ સાથે રાખ ને, ત્યાં આપણને ભાવતું ન ભાવતું નહીં મળે તો આ હશે તો આપણે ખાવા કામમાં આવશે ને. થેપલા ને છુંદા વગર ચાલે જ નહીં આપણને. એટલે કે આવી નાની નાની ચીજો યાદ કરીને જો આપણે ભાતામાં બાંધીએ છીએ ને ભાતું આપણું યાદ કરીને પેકિંગ કરીએ છીએ, અને ક્યારેક આપણે પરદેશમાં આપણા કોઈ દીકરા દીકરી રહેતા હોય અને 6 મહિના ઉપરમાં જવાનું હોય, આપણે કેટલું મહિના 2 મહિનાથી આપણું લાંબુ લિસ્ટ બની જાય છે. આ લેતા આવજો, આમ કરજો, તેમ કરજો, આ કપડા ઓલી રીતે બધું તમારે. જી કમલ માતાજી, પરીક્ષિત મહારાજે તૈયારી કરી હતી, બરોબર. 7 દિવસનો સમય મળ્યો હતો, કેવી સરસ તૈયારી કરી હતી. તો આપણને પણ બધાને તો પણ શું છે, ચાલો એમને તો ખબર પડી ગઈ હતી 7 દિવસ જ હતા, આપણે પણ તો એવી રીતે તૈયારી તો કરી શકીએ છીએ. ભાતું તો આપણું બાંધી શકીએ છીએ. અને આપણે ભાતામાં શું બાંધવાનું છે? આપણે ભગવાનને યાદ કરવાના છે, ભગવાનનું સ્મરણ કરવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. ભગવાને આપણને આગલા શ્લોકમાં બતાવી દીધું કે કેવળ અને કેવળ જો મારું સ્મરણ કરશે, એટલે કે શોર્ટકટના રૂપમાં, તો આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકશું. ટૂંકમાં અહીંયા આ આખી સ્ટોરી લેવાનો ભાવાર્થ એ હતો કે આપણે પોતાની જાતને મૃત્યુ માટે તૈયાર કરવાની છે. તો ઘણીવાર ઈ સેન્સમાં આપણે આ અધ્યાયને એ પણ લઈએ છીએ કે 8મો અધ્યાય આપણને શીખવે છે કે ભાઈ આપણે કેવી રીતે જીવવું નહીં. આર્ટ ઓફ લિવિંગના તો આપણે ઘણા બધા ક્લાસીસ ને કોર્સિસ કરીએ છીએ, પણ કેવી રીતે આપણે પોતાની જાતને મૃત્યુ માટે છે ને તૈયાર કરવી, કે અંતકાળે આપણે ભગવાનને યાદ કરી શકીએ કેવળ અને કેવળ. અને જો એટલું પણ કરી લેશું ને તો ભગવાન આપણને ગેરંટી આપે છે કે મારી પ્રકૃતિને પામશે. બસ આટલો જ આપણે કહે ને કે સંક્ષિપ્તમાં જો ભાવાર્થ લઈએ ને આખા અધ્યાયનો, તો આ જ છે. પોતાની જાતને મૃત્યુ માટે તૈયાર કરવાની છે અને કેવળ ભગવાનને યાદ કરવાના છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા શ્લોકમાં કહે છે કે જો આવી રીતે ન થાય તો, જે આપણા બધા સાથે અત્યારે થઈ રહ્યું છે, આપણે લાઈફમાં આપણે જોઈએ છીએ, આપણે મૃત્યુ માટે આપણી કોઈ તૈયારી નથી. આપણે બધી કહીએ ને કે ભૌતિક દુનિયાના હિસાબે બધી તૈયારી કરીએ છીએ, વિલ બનાવીએ છીએ, આમ કરીએ છીએ, બધામાં આપણે નોમિનેશન એપોઇન્ટ કરીએ છીએ, બધામાં આપણે અલગ અલગ ને બધાને શેર ડિવાઈડ કરીએ છીએ. એ બધું શું છે? આપણી પાછળની પ્રોપર્ટી ને બધુંનું મેનેજમેન્ટ માટે ને. તો એ તો ભૌતિક દુનિયા છે ને. આપણે તો એમાંથી કાંઈ સાથે નથી લઈ જવાનું ને. આપણે જે સાથે લઈ જવાનું છે એના માટે આપણે વિલ બનાવી છે, એના માટે આપણે કોઈને નોમિની બનાવ્યા છે આપણે? તો કે ના. આપણે જાણીએ છીએ કે આપણી આત્મા શું આપણી સાથે લઈ જાય છે. આપણે આત્મા પણ છે ને ખાલી હાથે નથી જતા. આખા જે આપણે બધા કર્મો કર્યા હશે, અંતકાળે જેવી ઈચ્છાઓ આપણે પ્રગટાવી હશે, જેમાં આપણો જીવ અટકેલો હશે, એવી ગતિ આપણને પ્રાપ્ત થશે. તો એ આપણને 6થા અધ્યાયમાં 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ક્લિયર કરે છે આપણને. વ્યક્તિ જયારે મૃત્યુ થાય તો તેને અનુભવ થાય છે. માતાજી, આ પ્રશ્ન આપણો છેલ્લે લેશું જો સમય હશે તો. મિરલ માતાજી. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવોનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે કે જો ભગવાનને પ્રાપ્ત કરીએ તો ભગવાને તેમાં તો 100% ગેરંટી આપીને આપણને કહી દીધું છે કે લેશ માત્ર સંદેહ નથી, મારી પ્રકૃતિને પ્રાપ્ત કરે છે. પણ જો ઈ નો થાય તો સો વોટ? એટલે કે જો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો મરતી વખતે બાકી જે ભાવોને ઈ સ્મરણ કરશે, જેનું યાદ કરશે, એવા ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત કરશે. તો અહીંયા પણ સંક્ષિપ્તમાં જેમ આપણે ભરત મહારાજની સ્ટોરી છે, આપણે અધ્યાય 1માં લીધેલી જ હતી. કોઈ કહી શકશે એકદમ શોર્ટમાં આખી આ ભરત મહારાજની સ્ટોરી શું હતી? આપણે લેવલ 1માં અને લેવલ 2માં આપણે કવર કરીએ છીએ. લેવલ 1માં બી લીધેલી હતી એકદમ શોર્ટમાં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને ભરત મહારાજ જે એક મહાન ચક્રવર્તી રાજા હતા, પણ જેમના એક સંકલ્પ થઈ ગયો એટલે બધું રાજપાટ છોકરાઓને સોંપીને જંગલમાં જતા રહ્યા. અને ત્યાં જઈને ગંડકી નદીના કિનારે પર્ણકુટી બનાવી ત્યાં ભગવાનની સેવામાં ધ્યાન કરવામાં બેસી ગયા. એક વખત સવારે સ્નાન કરવા જતા હતા ગંડકી નદીમાં, અને એક હરણ પાછળ
સિંહે ગર્જના કરી એટલે ગર્ભવતી હરણી હતી એ એનો જીવ બચાવવા ગંડકી નદીને કૂદવા પ્રયત્ન કર્યો. ગંડકી નદી કૂદી તો ગઈ પણ સામે એ મરી ગઈ. એનો પ્રસવ થઈ ગયો, એનું બચ્ચું જળમાં વહેતું થઈ ગયું. એટલે આ ભરત મહારાજ જોયું એટલે એને બચાવી લીધું અને એમની પર્ણકુટીએ લઈ ગયા આશ્રમે. અને પછી એનો તાવ ઉછેર કર્યો અને ત્યાં એમને ભૂલ કરી, ભગવાનની સેવા ભૂલી ગયા અને હરણના બચ્ચાની સેવામાં વધારે સમય આપવા લાગ્યા. એટલે છેલ્લી ઘડીએ એમના હરણનું બચ્ચું એમને યાદ આવી ગયું એટલે બીજો જન્મ એમનો હરણમાં થઈ ગયો. બરાબર, સરસ, એકદમ ખૂબ સરસ રમેશ પ્રભુજી. ટૂંકમાં આખી સ્ટોરી લેવાનો ભાવાર્થી કે બધું છોડી છાડીને ભરત મહારાજ આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટે ગયા હતા. કારણ કે એ ટાઈમમાં યજ્ઞ થતા અને ત્યાં ગયા પછી પણ એમને શું થયું બોલો કે ભાઈ એ એક હિરણની માયામાં બંધાઈ ગયા. અને જે પ્રમાણે રમેશ પ્રભુજી સ્ટોરીમાં વર્ણવ્યું, હિરણના બચ્ચાની બચાવે છે, પછી એને નાનાથી મોટું કરે છે, એની માયામાં બંધાઈ જાય છે અને એની માયાની બંધાવવાની પાછળ જે પોતા પર્પઝ માટે આવેલા હતા, ભગવાનને પ્રાપ્ત કરવા માટે, અલગ અલગ સાધના, યજ્ઞો, તપસ્યા કરવા માટે, એ ભૂલી જાય છે. એમાં એનું ધ્યાન ઓછું જાય છે અને માયાના કારણે હિરણ તે ખાધું, હિરણ તે આમ કર્યું, હિરણ તેમ કર્યું, આવી રીતે મને માયાને માયામાં થાય છે. અને એક દિવસ જ્યારે સાંજના બહુ મોડું થઈ જાય છે, હિરણ પાછું નથી આવતું, એને ગોતવા નીકળે છે, ત્યારે એમાં જ એના મનમાં ભાવ હોય છે હિરણના. જે પર્પઝ માટે આવ્યા તે પોતે ત્યારે ભૂલી જાય છે અને હિરણના ભાવ હોય છે, તો પછી એને ફરીથી પાછું એનું આગલું શરીર હિરણનું મળે છે. તો એ જ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા આ શ્લોકમાં સમજાવે છે કે મનુષ્ય મરતી વખતે એટલે કે શરીર ત્યાગ કરતી વખતે જે ચીજનું યાદ કરશે એવા ભાવ એને નિશ્ચિતપણે પ્રાપ્ત થશે. આના સંદર્ભમાં આપણે એક બે દાખલા લઈએ. જેમ કે માની લો કોઈ માણસને પાયલોટ બનવાની ઈચ્છા હોય, આખી જિંદગી પોતે કોઈક કારણસર પોતાની ઈચ્છા તૃપ્ત ન કરી શક્યો, પાયલોટ ન બની શક્યો. મરતી વખતે કે મારા જીવનની તો ઈચ્છા અધૂરી જ રહી ગઈ, મારે પાયલોટ બનવું હતું, પાયલોટ જ ન બની શક્યો. હવે એને મરતી વખતે કોને યાદ કર્યો? તો કે એની જે અતૃપ્ત ઈચ્છા હતી એમાં એને યાદ કર્યો ને, એમાં એની આસક્તિ રહી ગઈ ને પાયલોટમાં. તો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે ચીજનું ભાવનું સ્મરણ કરશે એવા ભાવને પ્રાપ્ત કરશે. હોઈ શકે આગલો જન્મ એને કહેશે કે જા તને પક્ષીનું જે શરીર આપું છું. તારે પાયલોટ બનીને કરવું તું શું? ઉડવું તું ને આકાશમાં, આલે પક્ષી બન ઉડાઈ કર. તારે કોઈ પાયલોટનો કોર્સ નહીં કરવો પડે, કાંઈ નહીં કરવું પડે. જન્મતા આવે તો તું સને સીધું આકાશમાં ઉડવા મળશે. બોલો, ભગવાનની ઈચ્છા પણ પૂરી કરી કે નહીં? કારણ કે એની ઈચ્છા, એની આસક્તિ એમાં રહી ગઈ હતી ને. એટલે કે મરતી વખતે જેવા આપણે આસક્તિ રહી ગઈ હોય ને એવામાં આપણને થાય છે જીવ. આપણો આગલો જન્મ આપણને એવી રીતે મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એકદમ સ્પષ્ટ રીતે આપણને વર્ણવી દે છે. એવી જ રીતે માની લો આપણે ઘણીવાર શું હોય છે કે મરતી વખતે આપણને ઘણીવાર ચિંતા હોય છે, મારા ગયા પછી શું થશે, આનું શું થશે, એવી રીતે શું થશે. એવી ચિંતામાં જ છે ને આપણે આપણો જીવ કાઢીએ છીએ. તો આપણામાં છે ને બે છે, ચિતા અને ચિંતા. તો ચિતા એકચ્યુઅલી છે ને એ ખાલી આપણે કહી શકીએ કે ભાઈ મુર્દાને જ બાળે છે, કારણ કે એ મુર્દા માટે બનાવેલી હોય છે ચિતા, અને એવી રીતે મુર્દાને બાળે છે. પણ ચિંતા તો છે ને આખા જીવનમાં છે ને એ જીવતા માણસને પણ બાળી નાખે છે. અને જે માણસ જો આવી ચિંતામાં જો બળીને ભસ્મ થઈને પોતે મર્યો હશે ને તો એનો આગલો જન્મ બી છે ને આવી જ રીતે ચિંતામાં એમાં થવાનો છે આપણે. એટલે કે ટૂંકમાં આ કહેવાનો ભાવાર્થ છે આપણે કે મરતી વખતે આપણે કેવી રીતે આપણું ભાતું બાંધવું જોઈએ. મરતી વખતે આપણને છે ને જેમ આજની તારીખમાં બધાને યાદ આવે છે ને, ઓલા ડોક્ટરને બોલાવો, આ CA ને બોલાવો, ઓલા લોયરને બોલાવો, મારે વ્હીલ ચેન્જ કરવી છે, આ ચેન્જ કરવું છે, આમ કરવું છે, ઓલા આમ કર્યું, હવે આમ નથી કરવું, મેં પેલા આમ લખ્યું તો આમ બધું નહીં થાય. આવા બધા ભાવો લાવીને શું ફાયદો મળવાનો છે આપણને? કાંઈ નથી મળવાનું આપણને. એવી જ રીતે આપણું બીજી જગ્યાએ શરીર થવાનું છે આપણે. તો ટૂંકમાં કેવી રીતે અહીંયા આપણે સમજી શક્યા કે મરતી વખતે જો આપણે ભગવાનને યાદ કર્યા સિવાય જો બીજા ભાવોને આપણે સ્મરણ કરીએ તો એવા ભાવોનું પ્રમાણે આપણને શરીર મળે છે. પણ હવે જો આપણે ભગવાનને યાદ કરવા હોય એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પછી હવે આપણને 7મા શ્લોકમાં કહે છે કે તેથી હે અર્જુન, એટલે કે હવે સુધારવાનું છે આપણે. તેથી એટલે કે સો ધેરફોર હેન્સ, આપણે હવે શું જ્ઞાન મેળવવાનું છે કે અંત સમયે આપણે કેવી રીતે ભગવાનને યાદ કરવાના છે. એટલે કે તેથી હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરવું જોઈએ અને તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. તો આ ભગવાન શ્રી કૃષ્ણ સેના માટે કેવી રીતે કહે છે? ઓલા શ્લોકના સંદર્ભમાં કહે છે કે મરતી વખતે કેવળ મારું સ્મરણ કરતું હશે. તો મરતી વખતે કેવળ ભગવાનનું જે સ્મરણ કરવાનું આપણને યાદ આવે તો એ ક્યારે યાદ આવે કે તે સદા કૃષ્ણ રૂપમાં. એટલે કે એવું નથી કે ઓલ ઓફ એ સડન આપણને લાસ્ટ મોમેન્ટમાં છેલ્લા શ્વાસ દરમિયાન ભગવાનનું નામ યાદ આવી જવાનું છે.
આપણે એનો પ્રયાસ કર્યો હશે, આપણે એનો અભ્યાસ કર્યો હશે, આપણે એની પ્રેક્ટિસ કરી હશે, આજથી અત્યારથી આ ક્ષણથી જ આપણે ભગવાનને યાદ કરવાની પ્રેક્ટિસ શરૂ કરશું તો આપણને હોઈ શકે અંતકાળે ભગવાન આપણને યાદ આવશે. એટલે કે જે બેઝિક કન્ડિશન હતી ને અંત સમયે કેવળ મારું સ્મરણ, એના પાછળનું આપણને ઉપાય બતાવે છે કે તારે સદા કૃષ્ણ રૂપમાં મારું ચિંતન કરતા રહેવું. હવે તમે કહેશો ચાલો ભગવાનના ધ્યાનમાં હું લાગી જાઉં છું આરતી, એટલે કે શું મારે કામ ધંધો બધું છોડી દેવાનું? તો કે ના, એ પણ નહીં. અને તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય કરવું જોઈએ. એટલે કે અર્જુન ત્યારે યુદ્ધ ભૂમિ ઉપર હતો, એનો ત્યારે સ્વધર્મ હતો, એનું નિયત કર્તવ્ય કર્મ હતું કે યુદ્ધ કરવાનું. એટલે કે યુદ્ધ કરવાની સાથે સાથે તારે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. હવે આને આપણા સેન્સમાં આપણે એપ્લાય કરીએ. આપણે પણ જે રોજબરોજની કાર્યમાં એક્ટિવિટીમાં આપણે પ્રવૃત્ત હોઈએ છીએ એ કાર્ય આપણે છોડવાનું નથી. આપણો સ્વધર્મ, આપણું નિયત કર્તવ્ય કર્મ તો આપણે કરવાનું જ છે, પણ સાથે સાથે આપણે ભગવાનને યાદ કરવાના છે. બેક ઓફ ધ માઇન્ડ, આપણા સબકોન્શિયસ માઇન્ડમાં આપણે ભગવાનનું સ્મરણ કરવાનું છે. હવે તમે કહેશો એ કેવી રીતે થાય? તો શું છે કે ભાઈ એમ ભગવાન તો નથી કહેતા કે તું બાણ છોડ ત્યારે હે કૃષ્ણ કરીને બાણ છોડ, એમ તો ન થાય ને. તો એના માટે ઉપાય રૂપે શું આપણે ભગવાન શ્રી કૃષ્ણ શું બતાવે છે? તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે કે એક સાથે આપણે કાર્ય નથી છોડવાનું, પણ એ કાર્ય શું છે? આપણે ભગવાનને સમર્પિત ભાવથી કરવાનું છે, ભગવાનને સાથે જોડીને કરવાનું છે, ભગવાનને સાથે લઈને કરવાનું છે કે ભગવાન તમારી કૃપાથી આ કાર્યમાં હું પ્રવૃત્ત થાઉં છું. અને એવી રીતે આપણે આપણા તન મન બુદ્ધિથી આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈ અને આપણે આપણા મનને આપણે ભગવાનને બુદ્ધિને ભગવાનમાં સ્થિર કરવાની છે કે ભગવાન તમારા થકી જ છે, બધું તમારાથી જ થાય છે, તમે જ મને પ્રેરણા આપી છે, તમે જ મને શક્તિ આપી છે, તમારા થકી જ આ બધું થાય છે. આવો ભાવ સાથે જ્યારે આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ તો આપણે કહી શકીએ આપણું નિષ્કામ કર્મ થાય છે. આપણે અને ડેફિનેટલી કર્મફળની આશા નથી રાખવાની. તો આ એનો આપણે કહીએ ને કે હિડન મિનિંગ છે કે કેવી રીતે આપણે આપણા તન મન અને બુદ્ધિ ભગવાનમાં પરોવી શકીએ. ભગવાનને હર ક્ષણે, હર ચીજમાં, હરેક પરિસ્થિતિમાં, હરેક સંજોગમાં એને સાથે લઈને આપણે ચાલવાના છે. આપણે છે ને ભગવાનને એક બોક્સ લાઈફમાં નથી બનાવી દેવાના કે ભગવાન ખાલી મંદિરમાં છે અથવા ભગવાન મારા ખાલી પૂજા ઘરમાં જ છે. કારણ કે આપણી લાઈફ અત્યારે શું છે? ટાઈપની બોક્સ લાઈફ થઈ ગઈ હોય છે. સવારે એક બોક્સ નામના આપણે પલંગ ઉપરથી ઉઠીએ, પછી બોક્સ નામના બીજા રૂમમાં જઈએ, ત્યાં આપણે બધી નિત્ય કાર્યક્રમ કરીએ, પાછા બોક્સ ટાઈપના બીજા રૂમમાં આવીએ, ત્યાં આપણે ભોજન લઈએ, પાછા બોક્સ ટાઈપના બીજા રૂમમાં લઈએ, ભગવાનને પગે લાગી જઈએ, પાછા એક ટાઈપનું બોક્સ ટાઈપનું આપણે એક નાનકડું ટિફિન બોક્સ લઈએ, પાછો બીજો એક બોક્સ ટેકનોલોજી વાળો બોક્સ લઈએ, પાછા એક બાજુ ચાલતા ફરતા 4 પૈડા વાળા બોક્સમાં આપણે બેસીએ અને એમાં બેસીને પાછા આપણે બીજા એક બોક્સ વાળા કેબિનમાં એન્ટર કરીએ, ત્યાં પાછો એક બોક્સ આપણે ઓપન કરીએ, એની સામે બેઠા બેઠા કામ કરીએ અને એવી રીતે દિન પસાર કરીએ અને સાંજના પાછા આવી રીતે આમ આખું બોક્સ ટાઈપની લાઈફમાં આપણે જીવન કરી નાખ્યું. પણ આપણે શું છે? એ બોક્સ લાઈફમાંથી આપણે બહાર નીકળવાનું છે. આપણે ભગવાનને છે ને હંમેશા આપણી સાથે રાખવાના છે. ભગવાનને એમ નથી સમજવાનું કે ખાલી બોક્સમાં, મંદિરમાં અથવા પૂજા રૂમમાં જ છે. ભગવાન મારા હૃદયમાં છે. ભગવાન હંમેશા મારી સાથે છે. ભગવાનની હાજરી મારી સાથે છે. એવા ભાવ, એવી લાગણી, એવી શ્રદ્ધા આપણે બધા કાર્યમાં પ્રવૃત્ત થવાનું છે. તો જઈને આપણને મરતી વખતે ભગવાનનું આપણે સ્મરણ કરી શકીએ. પણ જો આવી રીતે ભગવાનને બોક્સમાં પૂરી દીધા અને આપણે પણ બોક્સ લાઈફ કન્ટિન્યુ કરી તો આપણે બોક્સમાં ને બોક્સમાં જ આપણે રહી જવાના છે અને આપણું શરીર પણ એમાં ત્યાગ થવાનું છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે આપણને, હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખે છે, એટલે કે જો કન્ટિન્યુઅસલી આપણે ભગવાનનું ચિંતન કરતા રહીએ, ભગવાનનું સ્મરણ કરતા રહીએ, અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન ધરે છે, તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ ગેરંટી આપે છે. તમે જો આ અધ્યાયમાં ભગવાન ગેરંટી ઉપર ગેરંટી આપે છે. જો કેવળ મારું ધ્યાન થયેલું મરતી વખતે મને પ્રાપ્ત કરીશ. જો મને મારું ધ્યાન ન થયેલું, બીજા પરબ્રહ્મ પર તારો જીવ ગયો છે તો એ પ્રમાણે તને પ્રાપ્ત કરાવીશ. પણ જો પાછું ફરીથી કહે છે મારું સ્મરણ કરવામાં એનો ઉપાય બતાવીને કહે છે આવી રીતે જો ભગવાનનું સ્મરણ કરવામાં રહ્યું અવિચળ ભાવથી, એટલે કે શું કમ વોટ મે, તકલીફો આવશે, પ્રોબ્લેમો આવશે, પણ ભગવાનની કૃપા થકી આપણે એને ફેસ કરી શકશું, એને પાર બી કરી શકશું. હોઈ શકે આપણને કોઈ મોટી તકલીફ આવવાની હોય એના બદલે ભગવાને નાની તકલીફથી આપણને પાર પાડી દીધા. એવી રીતે ભગવાનને આપણે કૃતજ્ઞ થવાનું છે. એટલે કે
કોઈ પણ પરિસ્થિતિમાં સંજોગોમાં આપણી ભક્તિ જે છે ભગવાન પ્રત્યે ઓછી ન થવી જોઈએ. એમાં કોઈ દાગ ન ચડવો જોઈએ કે ભગવાન હું આટલી ભક્તિ કરું છું તોય મને આમ પ્રોબ્લેમ આવ્યો, ભગવાન આમ કરું છું તોય મારી હારે આમ થયું. આવા કોઈ ભાવ ન આવવા જોઈએ. એટલે કે માટે અવિચળ ભાવથી અને કન્ટિન્યુઅસલી મારું સ્મરણ કરવામાં મગ્ન રાખીને તો નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે કે કાર્ય તો કરતું રહેવાનું છે, કર્મ ક્યારેય છોડવાનું નથી, નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, સ્વધર્મ નિભાવવાનો છે આપણો. અને પણ એમાં શું કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને કર્મ કરવાનું છે, ફળની આકાંક્ષા નથી રાખવાની અને ભગવાનને હંમેશા યાદ રાખવાના છે. અને ભગવાન આપણને કૃપા કરીને ફળ તો આપવાના છે, તે ફળને પણ આપણે તિરસ્કાર રૂપે નહીં પણ પ્રેમભાવપૂર્વક આપણે સ્વીકારવાનું છે. આ બધી પ્રક્રિયા જે આપણે 3જા અને 5મા અધ્યાયમાં ડિટેલમાં કવર કરેલી હતી કર્મયોગમાં, એ કેવી રીતે કર્મ કરવું જોઈએ. અને સંક્ષિપ્તમાં એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ અહીંયા સમજાવે છે. આવી રીતે આપણે સમજી શક્યા કે આપણે ભગવાનને કેવી રીતે યાદ કરવા જોઈએ. હવે આપણે આવે છે 9 થી લઈને 13મો પાઠ, એટલે કે 9, 10, 11, 12. સોરી, સ્લાઇડ આગળ વહી ગઈ. હા, 9મો શ્લોક લઈએ કે આપણે હવે જો ભગવાનને કન્ટિન્યુઅસલી સ્મરણ કરવું હોય, ભગવાનને યાદ કરવા હોય, ભગવાનની ભક્તિ કરવી હોય, ભગવાનને આપણે પૂજવા હોય, ભગવાનને આપણે પ્રાર્થના કરવી હોય, આપણે તો કેવા રૂપમાં કરવાની. એટલે કે 9, 10, 11, 12, 13 આમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણને અલગ અલગ રૂપ બતાવશે કે કેવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરવા માટેના ઉપાયો અજમાવી શકીએ છીએ. આમાં કહી શકીએ કે આપણે 10, 11, 12, 13 4 શ્લોક જે છે ને આપણા માટે ઓછા મહત્વના છે. કારણ કે આપણે શું છે ભગવાનને સાકાર રૂપમાં આપણે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરવાની છે. નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં અથવા જેમાં અલગ અલગ ઉપાયો જે ભગવાન આપણને બતાવશે આપણા માટે આજની તારીખમાં પ્રેક્ટિકલ લાઈફમાં ઇમ્પોસિબલ છે કલયુગમાં આપણે. અને કલયુગમાં આપણે જાણી ગયા છે કે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો એ જ માત્ર એક માટે આપણા માટે સાધન છે. આપણે કેવી રીતે એ જાપ કરતી વખતે ભગવાનને યાદ કરવાના, કેવી રીતે ભગવાનનું સ્મરણ કરવાનું, કેવી રીતે આપણા ભગવાનને આપણા મન ચિત્ત બુદ્ધિમાં આપણે સમાવેલા રાખવાના. નહીં કે બોક્સ લાઈફમાં. ફરીથી યાદ કરજો, ભગવાન ખાલી મંદિરમાં નથી, પૂજાના રૂપમાં નથી, ભગવાન આપણી સાથે છે હંમેશા. આપણે એ સ્મરણ ભાવથી આપણે ભગવાનને યાદ કરવાના છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એ બતાવે છે મનુષ્ય પરમ પુરુષનું, પરમ પુરુષ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ધ્યાન સર્વજ્ઞ. ભગવાન શ્રી કૃષ્ણ બધાના જ્ઞાતા છે. સર્વજ્ઞ એટલે કે બધું જાણકાર છે. એટલે કે જીવેશ્વર પ્રભુ જે લિંક મૂકી દીધી છે એટેન્ડન્સ લિંક, બધાને વિનંતી કે ભાઈ એટેન્ડન્સ લિંક ભરી દે. સર્વજ્ઞ એટલે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ ત્રિકાળ જ્ઞાની છે, ભૂતકાળ વર્તમાન અને ભવિષ્ય બધી ચીજોના જાણનાર છે. એટલા માટે સર્વજ્ઞ કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ સમજાવે છે આપણને. પુરાતન એટલે કે ભાઈ અનાદિકાળથી ભગવાન શ્રી કૃષ્ણ છે. બ્રહ્માજી પહેલા પણ ભગવાન શ્રી કૃષ્ણ હતા. સૃષ્ટિનું સર્જન થયું એની પહેલા પણ ભગવાન શ્રી કૃષ્ણ હતા. નિયંતા એટલે કે કંટ્રોલર. શેના કંટ્રોલર? તો કે આ સૃષ્ટિના, આ ત્રિગુણી માયાના બધાના પોતે નિયંતા છે, કંટ્રોલર છે. લઘુતરથી પણ લઘુત્તમ એટલે કે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ છે. કારણ કે આપણે જાણીએ છીએ, બીજા અધ્યાયમાં જાણી ગયા હતા કે ભગવાન પરમાત્માનો અંશ આત્મા રૂપી આપણા હૃદયમાં વાસ કરે છે. અને એ આત્માની સાઈઝ કેટલી છે? તો કે આપણા વાળના અગ્રભાગના 10,000મો ભાગ કરીએ એટલા લઘુત્તમ છે. આપણે સર્વના પાલન કરતા, બધાના પાલન કરતા છે, બધાના હિતેચ્છુ છે. આપણે સમસ્ત ભૌતિક કલ્પનાથી પર એટલે કે આપણે ગમે તેટલું ભગવાન માટે વિચારીએ આપણા સમજ શક્તિમાં, આપણી બુદ્ધિમાં સમાય જ ન શકે. એનાથી પર છે, ત્રિગુણી માયાથી પર છે, એના નિયંતા છે. આપણે અચિંત્ય એટલે કે એનું ચિંતન આપણે સંપૂર્ણ રીતે કરી જ ન શકીએ. આપણા ચિંતનમાં ભગવાન શ્રી કૃષ્ણ સમાય જ ન શકે. ભગવાન શ્રી કૃષ્ણને સમજવા બહુ જ અઘરા છે, આપણે કહી શકીએ. અને તેઓ હંમેશા એક વ્યક્તિ છે, એટલે કે પુરુષના રૂપમાં છે, આપણે વ્યક્તિના રૂપમાં છે. તેને દ્વિભુજા રૂપ છે. સરસ મજાનું મુરલી મનોહર શ્યામ સુંદર સ્વરૂપ છે. મુકુટધારી છે, વૈજયંતી માળા ધારણ કરેલી છે, બંસીધારી છે. આવી રીતે આપણે ભગવાનને આપણું સ્મરણ કરવું જોઈએ. કોઈ નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં અથવા કોઈ ઉર્જા, શક્તિ, પ્રકાશના રૂપમાં નહીં. આ રીતે જો આપણે ભગવાનને આપણે યાદ કરીએ તો આપણે ભગવાનને હંમેશા યાદ કરી શકીએ. આજે તમને કોઈ કહે કે તમે આ માણસને યાદ કરો, હવે એ માણસ વિશે ન તો કોઈ દી તમે સાંભળ્યું હોય, ન તો કોઈ દી વિચાર્યું હોય, ન એના તમને ગુણ, લક્ષણ કે કાંઈ ખબર ન હોય, તમે કેવી રીતે યાદ કરી શકો એને? સપનામાં બી તમે કાંઈ એને જોયો કોઈ લોકો ન હોય કાંઈ. તમને કોઈ કે આને ચીજનું, હવે તમને કહું કે આ ચીજનું તમે ચિંતન કરો, આ ચીજને તમે કોઈ ચિંતન જ જોઈ જ ન હોય. જેમ કે નાના બાળકને આપણે કહીએ કે 2-5 વર્ષનો થયો હોય, હજી માની લો એને લેપટોપ કે જોયું નથી, અને આપણે એને કહે તું લેપટોપનું ચિંતન કર, તો એ લેપટોપ બિચારો જોઈ શકે કે? એને કોઈ દી જિંદગીમાં લેપટોપ ન જોયું, એને ખબર જ ન હોય લેપટોપ શું કહેવાય, કેવી રીતે કહેવાય. જો કે આજકાલના બાળકોને આ બધું ટેકનોલોજીની ખબર પડી ગઈ હોય છે.
પણ આજે જસ્ટ એક્ઝામ્પલ રૂપે આપણે લીધું કે આપણે કેવી રીતે ચિંતન કરી શકીએ. એટલે કે આપણે ભગવાનનું હંમેશા વ્યક્તિના રૂપમાં ચિંતન કરવાનું છે અને તેઓ સૂર્ય સમાન તેજસ્વી જે દિવ્ય છે અને ભૌતિક પ્રકૃતિ પર છે. સૂર્યનો પ્રકાશ પણ ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આવે છે, જે આપણે ગઈકાલના 7મા અધ્યાયમાં પણ જાણેલું હતું. કે છે ને ભગવાન શ્રી કૃષ્ણ કે ભાઈ પાણીનો સ્વાદ શું, સૂર્યનો પ્રકાશ શું, પૃથ્વીની સુગંધ શું, કે છે આપણને યાદ છે ને 7મા અધ્યાયમાં, ગઈકાલના જ અધ્યાયમાં. એટલે કે બધામાં જ ભગવાનનો વાસ રહેલો છે. સવારના પૂરમાં ઉઠીને આપણે પાણી પીતા હોઈએ અને એમાં જે સ્વાદ આવે ત્યારે પણ આપણે ભગવાનને યાદ કરી શકીએ. એવું નથી ઉઠીને ભગવાન, આ બધાને બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવે છે, મ્યુટ કરવા વિનંતી. તો એવું નથી કે ભગવાનને ખાલી છબીમાં આપણે ગયા અને હાથ જોડી લીધા, હવે ભગવાન નથી. અરે ભાઈ, આપણે પાણી જે પીધું, પાણીનો સ્વાદ પણ તો ભગવાન થકી છે ને. બારમાં જેમ કે સૂરજ ઉગી ગયો, આપણે સૂર્ય નમસ્કાર કરતા હોઈએ તો એનો જે પ્રકાશ છે એ પણ ભગવાન થકી છે. એટલે કે દરેક ચીજમાં છે ને આપણે ભગવાનને જોડી શકીએ, ભગવાનને યાદ કરી શકીએ, ભગવાનને સ્મરણ કરી શકીએ. હંમેશા આપણે ભગવાનને યાદ કરી શકીએ. એક નાનકડો દાખલો આપું કે માની લો આપણે કોઈ ગાડી ચલાવીને જતા હોઈએ, આપણને પાર્કિંગ ન મળ્યું, આપણે શું કહીએ? હે ભગવાન, આજે જ બધાને અહીંયા ભેગું થાવ હતું ને આપણને બહુ ઉતાવળ અને ઓફિસમાં મોડું થતું હોય, આજે જ બધાને અહીંયા ભેગું થાવ હતું, પાર્કિંગ નથી, આજે બધું ફૂલ થઈ ગયું છે. આમ ત્યારે કેવી રીતે આપણે ભગવાનને યાદ કર્યા? પણ હવે બીજો સિનેરિયો લઈએ, આપણે તરત જઈએ અને પાર્કિંગ માટે જગ્યા ખાલી હોય ને આપણે તરત આપણી ગાડી પાર્ક કરીએ, ત્યારે આપણે ભગવાનને યાદ કરીએ છીએ, થેન્ક યુ ભગવાન, મને પાર્કિંગ મળી ગયું. બસ આ જ તફાવત છે ને. આપણે પ્રોબ્લેમ આવ્યો, ડિફિકલ્ટી આવ્યું, હે ભગવાન, તરત કમ્પ્લેન કરવા પહોંચી ગયા ભગવાન પાસે, નારાજગી પ્રગટ કરવા પહોંચી ગયા આપણે. પણ જે કંઈ પણ સારું થયું એના માટે ભગવાનને થેન્ક્સ કીધું કે ભગવાન તમારી કૃપાથી મને મળ્યું, આપ કૃતજ્ઞ થયા છો મારા ઉપર એટલે હું આનાથી પ્રાપ્ત કરી શક્યો. એટલે કે દરેક, આ જસ્ટ આવા એક્ઝામ્પલ આપું છું 2-4 કે કન્ટિન્યુઅસલી આપણે ભગવાનને યાદ કરવી જોઈએ, આપણે સતત, નિરંતર, નિત્ય. હવે આપણે 10, 11, 12, 13 4 શ્લોક આપણે લેશું, પણ એને થોડોક આપણે શોર્ટમાં લઈ લેશું કારણ કે આ બધા શ્લોક આપણા માટે આજની તારીખમાં ઇરિલેવન્ટ થઈ ગયા છે બધા. ઓકે, તો 10મા શ્લોકમાં કહે છે કે મૃત્યુ સમયે જે મનુષ્ય પોતાના પ્રાણને 2 ભ્રમરની વચ્ચે, 2 ભ્રમર એટલે કે આ બેની વચ્ચે અહીંયા સ્થિર કરીને યોગ બળ એટલે કે યોગ સાધના, જે અષ્ટાંગ યોગ ને બધું આપણે 6થા અધ્યાયમાં કવર કર્યું હતું નહીં, અવિચળ મનથી પૂર્ણ ભક્તિ સહ પરમેશ્વરના સ્મરણમાં પોતાને પરોવી દે છે, તે નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રાપ્ત કરે છે. એટલે કે આ બધું કોના માટે છે? જે અષ્ટાંગ યોગ ફોલો કરતા હોય, જે ચક્ર, જે 7 ચક્રની બધું જે છે એના વિશેનું જ્ઞાન ધરાવતા હોય, એને ફોલો કરતા હોય, અથવા જે લોકો નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય, એમાં વિલીન થવાનું પોતે ધારતા હોય, એ લોકો બધા માટે 10, 11, 12, 13 શ્લોક છે આપણે. કારણ કે ભગવાને છે ને કોઈ ચીજ બાકી નથી રાખી. ભલે આ કળિયુગમાં ભગવાને ઉપાય બધી ચીજના બતાવ્યા છે, કોઈ ચીજને આપણે એમાં બાકી નથી. આપણે ભગવદ્ ગીતાના 700 શ્લોકમાં એમ ન કહી શકીએ કે આ શ્લોક વધારાનો છે કે આ શ્લોક ઓછો છે, આ શ્લોકમાં આ ખામી છે કે આ શ્લોકમાં આ ઉમેરવું જોઈએ. બધા શ્લોક સંપૂર્ણ છે કારણ કે પૂર્ણ પુરુષો પરમેશ્વરથી આવેલા છે અને ભગવાન પૂર્ણ હોય તેમાંથી નીકળતું પણ બધું જ્ઞાન પૂર્ણ જોઈએ આપણે. એટલે કે આ ડેફિનેટલી જે લોકો અષ્ટાંગ યોગમાં ને બધા ફોલો કરતા હોય એના માટે છે. આપ લોકોએ 6થો અધ્યાય કવર કરેલો છે ઓલરેડી, અને 6થા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8 લેવલ બતાવે છે, કેવી રીતે આપણે સમાધિ લેવલમાં પહોંચી શકીએ. કોઈને યાદ છે 8 લેવલ ક્યાં હતા? નિયમ આસન પ્રાણાયામ નિયમ આસન, પ્રત્યાહાર પ્રાણાયામ, ધ્યાન પ્રત્યાહાર, ધારણા અને સમાધિ. ધ્યાન, ધારણા અને સમાધિ. બરોબર. તો આ બધા અલગ અલગ સ્ટેપ્સ છે એમાં તમારે કે આવી રીતે જે યોગ બળે અથવા તો 2 ભ્રમરોની વચ્ચે અલગ અલગ જે પોતાના 7 આપણા દ્વાર છે, એક દ્વાર બંધ કરતા જાય, જેથી કરીને એક આપણા નીચેથી ચક્ર એક્ટિવેટ થતા જાય અને એ એક્ટિવેટ થઈને પછી છેલ્લે આપણે આપણા શ્વાસને અહીંયા આપણા 2 ભ્રમરોની વચ્ચે આપણે કેન્દ્રિત કરી દઈએ અને એમાંથી પછી જે શક્તિ અને ઉર્જા જાય એ પ્રમાણે ત્યારે આપણે ભગવાનનું સ્મરણ કરીએ અથવા તો એની સાથે વિલીન થઈએ આપણે. એ આખા સ્ટેપ્સ છે બધા. આપણે આના સંદર્ભમાં સાચું કહું તો મને એટલી જાણકારી નથી, મને એટલું જ્ઞાન નથી અને પ્રેક્ટિકલી મારા માટે પોસિબલ નથી. તો કદાચ હું હોઈ શકે આ 3 જે 4 શ્લોક છે એમાં ડિટેલમાં હું આપને ઓછું સમજાવી શકું, પણ લેસ્ટ આપણે ગો થ્રુ કરી દઈએ. એવી જ રીતે પછી 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેઓ વેદોના જાણકાર છે, એટલે કે જેઓ ઓમકારનું ઉચ્ચારણ કરે છે. એટલે આપણી પાસે અત્યારે સમય બી નથી બધા વેદો શાસ્ત્રોની બધાને આપણે વાંચી શકીએ. એક ભગવદ્ ગીતા અને ભાગવતમ જો આપણે સરસ રીતે સમજી લઈએ ને આપણા જીવન માટે પર્યાપ્ત છે.
કારણ કે આ બધા જે વેદો જે છે, આપણે વેદો, ઉપનિષદો, પુરાણો, ઉપનિષદો, કેટલાય શ્લોકો છે, એમાં હજારોની સંખ્યામાં શ્લોકો છે આપણે. અને કોક વખત આપણે કહીએ ને કે સંસ્કૃતથી ઉપરની ભાષામાં લખાયેલા છે, પ્રાકૃત, પાલી એવી બધી ભાષામાં લખાયેલા છે. આપણે ક્યાંથી એને વાંચી શકીએ? એ ભાષા જ આપણને ન આવડતી હોય તો વાંચવાનો તો સવાલ જ દૂર રહ્યો. અને વાંચવાનું શકીએ તો આપણે સમજી બી ક્યાંથી શકીએ? જ્ઞાનમાં બી કેવી રીતે ઉતારી શકીએ આપણે? એટલે કે જે લોકો વેદોના જાણકાર છે, જેઓ ઓમકારનું ઉચ્ચારણ કરે છે અને જેઓ સંન્યાસ આશ્રમમાં રહેલા મહાન મુનિઓ છે, તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે. આવી સિદ્ધિની ઈચ્છા કરનાર વ્યક્તિ બ્રહ્મચર્યનું વ્રતનું પાલન કરે છે. આજે આપણામાંથી કોણે બ્રહ્મચર્યનું વ્રત પાલન કર્યું હોય છે? નાનપણથી બી નથી કર્યું હતું. આપણે બધા ગ્રહસ્થ છીએ, બધા સંસાર જીવન બાંધીને બેઠા છીએ. અને ઇવન પાછળની જિંદગીમાં પણ ઘણી વાર આપણને બ્રહ્મચર્ય જીવન પાલન કરવું છે ને બહુ ડિફિકલ્ટ થઈ જાય છે આપણે. હવે હું તને આ પ્રક્રિયા સંક્ષેપમાં વર્ણવીશ કે જે દ્વારા કોઈ પણ મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે આ બધી પદ્ધતિ પણ એને પણ ભગવાન શ્રી કૃષ્ણ સંક્ષેપમાં વર્ણવે છે. કારણ કે પેલા બધા સ્ટેપ ભગવાને શું કર્યું? ડિટેલમાં વર્ણવ્યા. 5, 6, 7, 8, 9 તમે જો બધું ડિટેલમાં ભગવાને બતાવ્યું આપણને. અને આ બધી ચીજો ભગવાન પોતે કહે છે કે હું સંક્ષિપ્તમાં વર્ણવીશ. અને આવી રીતે પણ પ્રાપ્ત કરી શકે છે મુક્તિ, પણ આપણા માટે બધા ઇમ્પ્રેક્ટિકલ છે આપણે. પછી 12મા શ્લોકમાં કહે છે કે સમસ્ત ઇન્દ્રિયોના કાર્યોથી વિરક્તિ થઈને આપણને બધાથી વિરક્તિ મેળવી શકીએ છીએ આપણે? ડેફિનેટલી નોટ. યોગની સ્થિતિ યોગ ધારણા કહેવામાં આવે છે. કારણ કે આપણે જોઈએ તો 8 સ્ટેપમાં જે આપણે કહીએ ને કે ભાઈ પ્રાણાયામ પછી જે પ્રત્યાહાર સ્ટેપ આવે છે, એ સ્ટેપ્સનું મેઇન સિગ્નિફિકન્સ શું હતું પ્રત્યાહાર સ્ટેપ્સનું? કે બધી ઇન્દ્રિયોને પોતામાં ખેંચી લે છે. બધી ઇન્દ્રિયોને પોતાના ખેંચવાનો મતલબ શું? કે એક ઇન્દ્રિય ઉપર પોતે સંપૂર્ણ કાબુ મેળવી લીધો છે, નિયંત્રણ મેળવી લીધેલો છે. એની ઇન્દ્રિયો અને એનું મન બી સામેલ થઈ ગયું, ક્યાંય ભટકતું નથી. ત્યારે કહેવાય કે સંપૂર્ણ વિરક્તિ કેળવેલી છે. તો કેટલું ડિફિકલ્ટ છે આપણા માટે. ઇન્દ્રિયોના બધા દ્વારો બંધ કરવા, એટલે કે આપણી જ્ઞાનેન્દ્રિયો, આપણે એમાં બધા આવી ગયા કર્મેન્દ્રિયો, એના બધા દ્વારો બંધ કરી દેવા. અને મનને હૃદયમાં અને પ્રાણને મસ્તકના શિખર પર અર્થાત બ્રહ્મ રંધ્રમાં, એટલે કે તમે આ ફોટોમાં થોડુંક સમજી શકો છો આ બધું, આના ઉપર કેન્દ્રિત કરીને મનુષ્ય યોગમાં પ્રસ્થાપિત કરે છે. અને આવી રીતે એ ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. હવે 13મા શ્લોકમાં જોઈએ આપણે કે આ યોગાભ્યાસમાં સ્થિત થયા પછી, એટલે કે આ બધા સ્ટેપ્સ ફોલો કર્યા પછી, મને ખબર નથી આમાંથી આપણે લોકોમાંથી કોણ કોણ કરતું હશે કે થોડો ઘણો પ્રયત્ન બી કરતો હશે. મેં તો આમાં કોઈ પ્રયત્ન એટલો કર્યો નથી. હા, થોડું ઘણું વ્યાયામ પૂરતું અથવા એક્સરસાઇઝ પૂરતું કંઈક આપણે કહીએ ને યોગ એક્સરસાઇઝ આપણે કરતા હશું કે જેથી કરીને થોડું ઘણું આપણને મદદરૂપ થઈ શકે છે કે ભગવાનમાં આપણે મન કેવી રીતે લગાડવું, મન ઉપર કંટ્રોલ કેળવવામાં. બાકી આ પદ્ધતિ ભગવાનને પ્રાપ્ત કરવા માટે આ પદ્ધતિ તો આપણા માટે પોસિબલ જ નથી. એટલે કે આ યોગાભ્યાસમાં સ્થિત થયા પછી તથા અક્ષરોના પરમ સંયોજન ઓમકારનું ઉચ્ચારણ કરતા રહી જો કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ચિંતન કરે છે અને દેહનો ત્યાગ કરે છે ત્યારે તે નિશ્ચિતપણે દિવ્ય લોકમાં જાય છે. એટલે કે આ બધા જો અષ્ટાંગ યોગ આપણે ફોલો કરીને આપણે કરીએ તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આમાં પણ આપણને ગેરંટી આપે છે કે નિશ્ચિતપણે દિવ્ય લોકમાં જાય છે. આમાં જો ભગવાન શ્રી કૃષ્ણ જે ગેરંટી આપે છે એમાં શું સ્પેસિફાય કરે છે? દિવ્ય લોકમાં. દિવ્ય લોક ક્યાં? તો કે જે આપણા બધા ઉચ્ચતર લોક છે ને, હવે ક્યાં દિવ્ય લોક છે ને એ બધું છે ને આપણે કાલે કવર કરશું. આપણે આમાં જાણશું કે ક્યાં ઉચ્ચતર બધા 14 લોક છે. આપણે જે પૃથ્વી અત્યારે જે મૃત્યુ લોક જેમ વચ્ચે છે અને ઉપરના બધા ક્યાં ઉપરના લોક આવેલા છે બધા દિવ્ય લોક કહેવાય છે. અને એની ઉપર ભગવાનનું ધામ છે. એટલે કે હોઈ શકે આ બધી આટલી મહેનત કરીને પણ આપણને છે ને દિવ્ય લોકમાં જ આપણે જઈ શકશું. ભગવાનના ધામમાં ભગવાન નથી કહેતા કે મારા ધામને પ્રાપ્ત કરશે. ભગવાને આમાં એમ નથી કીધું કે મારી પ્રકૃતિને પ્રાપ્ત કરશે. તો તમે અહીંયા બહુ મોટો ડિફરન્સ સમજી શકો છો કે કેટલો મોટો ડિફરન્સ ભગવાન શ્રી કૃષ્ણ એ બતાવે છે કે જે ભગવાનની ભક્તિ કરીને પ્રાપ્ત કરે છે એને શું રિઝલ્ટ મળે છે અને અષ્ટાંગ યોગ પ્રાપ્ત કરીને શું રિઝલ્ટ મળે છે આપણે. તો આ રીતે આપણો અહીંયા પાર્ટ 1 કમ્પ્લીટ થાય છે 8મા અધ્યાયનો. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. અને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. કોઈને હરે કોઈ પ્રશ્ન? બહુ સરસ સમજાવ્યું પ્રભુજી.
હરે કૃષ્ણ જ્યોતિ માતાજી, હરી કૃપા. જે પ્રથમવાર જોડાયેલા છે એને કોઈ પ્રશ્ન હોય તો સ્પેસિફિકલી? પ્રભુજી ખૂબ જ ડિટેલિંગમાં હતું, બધી સમજ પડી ગઈ છે આમ તો. ધન્યવાદ.